હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ઓકે, રાધા ગોવિંદજીના દર્શન થાય છે બધાને? જી પ્રભુજી. ઓકે, અને અવાજ તો ક્લિયર છે ને મારો? હાજી. ઓકે, તો સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુ તરફથી આપણે બધા આજે મળી રહ્યા છીએ લેવલ 2 અધ્યાય 3 અને પાર્ટ 1 ની ચર્ચા કરવા માટે આજે ખૂબ મને આનંદ થાય છે તમારું બધાનું સ્વાગત કરતા. તો શરૂઆત કરીએ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, ભગવાનના પરમ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ, ભગવાનના શુદ્ધ ભક્ત શ્રી પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ નામ નિષ્ઠાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને આપણે આજની સત્સંગની મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे हरे. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण. હરે કૃષ્ણ. વેલકમ, સ્વાગત છે તમારું બધાનું. તો શરૂઆત કરવા જઈ રહ્યા છે આજનો જે અધ્યાય છે, ખૂબ સરસ અધ્યાય છે, કર્મયોગ છે અને આપણા બધાનો થોડોક ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ પણ છે, બરાબર ને? કારણ કે કર્મયોગ બધાનો બહુ ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ હોય છે. જયારે ભગવદ્ ગીતા વાંચી ના હોય ને ત્યારે આપણને મોસ્ટલી બધા એવું સમજાવે કે ભગવાન છે એ ભગવદ્ ગીતાની અંદર ખાલી કર્મયોગ જ સમજાવે છે, બરાબર? આના સિવાય ભગવદ્ ગીતાનો બીજો કઈ સાર છે નહીં. અને મોટા ભાગના આવું શીખડાવે છે. ઘણા બધા આવા સંપ્રદાયો પણ ચાલે છે કે જે માત્ર ભગવદ્ ગીતાનો કર્મયોગને હાઇલાઇટ કરી રહ્યા છે, બરાબર? તો જાણીએ એક્ઝેક્ટલી કર્મયોગ શું છે, બરાબર? તો ખરાબ કર્મ, સારું કર્મ, પાપ કર્મ, પુણ્ય કર્મ આપણે બધું કરતા હોઈએ છીએ. ભગવાન આ અધ્યાયની અંદર શું સમજાવે છે? કર્મયોગનું બેસ્ટ એક્ઝામ્પલ આપવું હોય તો આપણે શ્રીલ પ્રભુપાદજીને આપી શકીએ. એટલા માટે એમનું પિક્ચર અહીં મૂકેલું છે કે ખરેખર જેને કર્મયોગને ઘોડીને જે પી ગયા છે અને જેને આપણને ખરેખર કર્મયોગની સાચી વ્યાખ્યા, બાકી ભગવદ્ ગીતાની બહુ બધી આવૃત્તિઓ હતી શ્રી પ્રભુપાદજીની ભગવદ્ ગીતાની પહેલા પણ ભક્તો નહોતા કોઈ, બરાબર? અને ઘણા બધા ભગવદ્ ગીતાની અંદર કર્મયોગ છે એને ઉઠાવી અને પ્રચાર કરી રહ્યા છે.
તો શીલ પ્રભુપાદજી ખરેખર સમજાવે છે કે એક્ઝેક્ટલી કૃષ્ણ છે એ કર્મયોગની વ્યાખ્યા શું આપે છે. શીલ પ્રભુપાદજી એક્ઝેક્ટલી એઝ ઇટ ઇઝ એ શબ્દોમાં આપણને આપી રહ્યું છે. બરાબર. તો અત્યાર સુધી આપણે જોયું કે પહેલા અધ્યાયની અંદર અર્જુનજી સૈન્ય નિરીક્ષણ કરે, ભગવાન યોગ માયામાં મૂકે, અર્જુનજી વિષાદમાં પડે અને યુદ્ધ ના કરવાના અર્જુનજી છે એ પહેલા અધ્યાયમાં 4 કારણ અને બીજા અધ્યાયના 6થા શ્લોકનું 5મું કારણ, કરુણા, કોઈ આનંદ નથી, પરંપરાનો નાશ, પાપનો ભય અને અનિર્ણયતા. અને છેલ્લે આપણે જોઈએ છીએ કે 2.7માં કાર્પાન્ય દોષો પહળ સ્વભાવ વાળો જે શ્લોક છે, ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, કંઠસ્થ કરવાનો છે આપણે બધાએ. બરાબર. એ શ્લોકમાં અર્જુનજી છે ભગવાનની શરણાગતિ સ્વીકારે છે અને ભગવાન કૃષ્ણ છે અર્જુનજીને બીજા અધ્યાયમાં શિક્ષા આપે છે. બરાબર. આપણે જોયું બીજા અધ્યાયની અંદર જે કઈ શંકાઓ છે એનું સમાધાન કરે છે, બધા પ્રશ્નોના જવાબ આપે છે ભગવાન. બરાબર. હવે જે ત્રીજો અધ્યાય છે એની અંદર પણ 4 વિભાગમાં એ અધ્યાયને વહેંચી શકાય છે, જેની આપણે આજે ચર્ચા કરવાના છીએ. જેમાં વિભાગ પહેલો, જેમાં અર્જુનને ફરીથી કન્ફ્યુઝન થાય છે કે ભગવાન ત્યાગ કે પછી નિષ્કામ કર્મ, ભગવાન જ્ઞાન યોગમાં આગળ વધવું કે કર્મયોગમાં આગળ વધવું. બરાબર ને? તો અર્જુનજીની મૂંઝવણ છે કે ત્યાગ, બધું છોડી દેવું, સંન્યાસ લઈ લેવું. કારણ કે અર્જુને કીધું ને આના કરતા હું ભીખ માગીને ખાઈ લઉં ને વધારે સારું છે, આ બધા મારા જાણીતા અને હું વધ કરું એના કરતા તો હું જંગલમાં જતો રહું. બરાબર. તો પેલા 2 શ્લોકમાં એની મૂંઝવણ, 3 થી લઈને 16 શ્લોક છે એ ભગવાન જ્ઞાન યોગ જે છે, ત્યાગ છે, મુશ્કેલ છે, એથી અલિપ્ત ભવે સૂચિત કર્મ એટલે કે નિષ્કામ કર્મયોગ છે. બરાબર. ભગવાન અર્જુનજીને સમજાવે છે. ભગવાન કર્મકાંડ થી કર્મયોગ તરફ દોરી જાય છે. 17 થી લઈને 35 જે શ્લોક છે, એવું નહોતું કે અર્જુન છે એ ત્યાગ માટે લાયક નહોતું. બરાબર. પણ ભગવાન એને કહે છે કે તારે સાચું ઉદાહરણ પૂરું પાડવું જોઈએ નિષ્કામ કર્મયોગ કરીને. અને છેલ્લે આપણે આવતીકાલે કવર કરીશું કે કઈ રીતના આપણો સૌથી મોટો શત્રુ, સૌથી મોટો દુશ્મન કામ, બરાબર, એના ઉપર વિજય મેળવી શકે. ભગવાન જવાબ આપશે. જેમાં વિભાગ પહેલો અર્જુનજી પૂછે છે ભગવાન ત્યાગ કે કર્મ. બરાબર. મને એક કઈક વસ્તુ કયો. આપણી સામે ઘણા બધા રસ્તા હોય તો આપણે પણ કહીએ ને કે આમાં કયું સાચું છે. અર્જુનજીને એવું લાગે છે કે જ્ઞાન યોગ અને કર્મયોગ, કયા રસ્તા ઉપર આગળ વધવું? તમે મને કહો કે હું જ્ઞાન યોગમાં આગળ વધું મતલબ હું બધું છોડી દઉં, યુદ્ધ કરવાનું છોડી દઉં અને જંગલમાં અથવા હિમાલયની ગુફાઓમાં જતો રહું અને સંન્યાસ લઈ લઉં, ત્યાગ કરી દઉં બધું અને ત્યાં જઈને હું ભગવદ્ ગીતાનું પઠન કરું, એટલે કે જ્ઞાન યોગમાં આગળ વધું. અથવા તમે મને એવું કહો ભગવાન કે હું તમે જેમ કહો છો એ રીતના હું કર્મયોગમાં આગળ વધું, જે રીતના હનુમાનજી છે પ્રભુ શ્રી રામની સેવામાં અવિરતપણે કર્મયોગમાં લાગેલા હતા. તમે મને કહો મારે શું કરવાનું છે. અધ્યાયની શરૂઆત શું કામ થાય છે? બરાબર. આપણે હમણાં ચર્ચા કરી કે પહેલા અધ્યાયની અંદરના પ્રશ્નો નું સમાધાન બીજા અધ્યાયમાં કરે છે. પણ બીજા અધ્યાયનો એક શ્લોક છે 2.49, આપણે લેવલ 1માં પણ આ કવર કરીએ છીએ. દુરેણિ અવરમ કર્મ બુદ્ધિ યોગાત ધનંજય. કે ભાઈ અર્જુન, જે દુરેણિ અવરમ કર્મ એટલે કે ઘૃણાસ્પદ કર્મો છે ને એ તારે બુદ્ધિ યોગ દ્વારા, બરાબર, દૂરથી જ તારે એનો ત્યાગ કરી દેવાનો છે. અર્જુનજી વિચારે છે કે ભાઈ બુદ્ધિ યોગની વાત છે ને એટલે જ્ઞાનની વાત ભગવાન કરતા લાગે છે. બરાબર. તો ભગવાન કહે છે કે ભાઈ બુદ્ધિ યોગનો ઉપયોગ કરીને બધું છોડી દેવાનું. તો એને એવું લાગે છે કે ભાઈ મારે ભગવદ્ ગીતા લઈને બેસી જવાનું છે, મારે યુદ્ધ કરવાનું નથી. આમે એને નહોતું કરવું, યોગ માયામાં મૂકી દીધા છે. ઘણા બધી એની પાસે દલીલો છે યુદ્ધ ના કરવા માટેની, છતાં ભગવાન એને યુદ્ધ કરવા માટે મનાવી રહ્યા છે. અને હવે શરૂઆતમાં અર્જુનજી છે એ એમને પ્રશ્ન પૂછશે. બહુ બધા સ્લાઇડ એક સાથે. ઓકે. તો પહેલા શ્લોકમાં અર્જુનજી પ્રશ્ન પૂછે છે. શું કે છે? અર્જુન ઉવાચ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર જનાર્દન તત કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. કેશવનો અર્થ શું થાય? આપણે લેવલ 1માં તો પૂછતા હોઈએ. શું અર્થ થાય કેશવનો? કેસી નામના દૈત્યનો વશ કરનાર. હા, બસ ફટાફટ બોલી જવાનું. યસ. કારણ કે આ લેવલ 2 છે. બરાબર. આ બધા પ્રશ્ન બહુ આપણે માટે સામાન્ય હોય. અર્જુને કહ્યું, એ જનાર્દન, હે કેશવ, તો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હોય તો પછી મને કેમ તમે આ ઘોર યુદ્ધમાં પ્રેરો છો? કન્ફ્યુઝન આવે છે અર્જુન.
શું કામ કન્ફ્યુઝન આવે, શું કામ ડાઉટ આવે, શું કામ પ્રશ્ન પૂછે છે? એનો મતલબ એ છે કે અર્જુન છે ભગવાનને ખૂબ શાંતિપૂર્વક અને ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા છે. જ્યારે તમે કોઈ વ્યક્તિને શાંતિપૂર્વક ધ્યાનપૂર્વક સાંભળો ને ત્યારે તમને પ્રશ્ન થાય, શંકા થાય. બરાબર. શ્રીલ પ્રભુપાદજી એમના લેક્ચરમાં કહે છે કે પ્રશ્ન પૂછવો ને એ બુદ્ધિમત્તાનું લક્ષણ છે. બરાબર. તો હંમેશા જે કઈ ડાઉટ થાય એ ક્લિયર કરવું જોઈએ. બરાબર. ભગવાન તમે હમણાં કહ્યું કે ભાઈ બુદ્ધિયોગનો ઉપયોગ કરવાનો છે અને હવે તમે મને એમ કહો છો કે યુદ્ધ કરો. તમે નક્કી કરો કે હું જ્ઞાન યોગમાં એટલે કે હું નોલેજમાં આગળ વધું. બરાબર. નોલેજ અર્જિત કરું, ભગવદ્ ગીતાના બધા શ્લોકો કંઠસ્થ કરું, ભાગવતમ વાંચું, અને કા તમે મને એમ કહો કર્મ કરું, જ્ઞાન લઉં. બરાબર. ખરેખર મારે કરવાનું શું છે? એક્શનમાં આગળ વધું કે નોલેજમાં આગળ વધું? બરાબર. એકચ્યુઅલી અર્જુનજી છે એ સમજી નથી શકતા કે જ્ઞાન યોગ અને કર્મયોગ બે કઈ રીતના સાથે ચાલી શકે, નોલેજ અને એક્શન બંને સાથે કઈ રીતના પેરેલલ ચાલી શકે. બરાબર. તો એટલા માટે કન્ફ્યુઝન છે. શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં સમજાવે છે કે અત્યાર સુધી અર્જુનજીની જે કઈ કરુણા ના જવાબમાં ભગવાન એને આત્મા અને શરીરનું વિસ્તારપૂર્વક જ્ઞાન આપ્યું. આપણે બીજા અધ્યાયમાં જોયું આત્માનું જ્ઞાન છે. બરાબર. આત્માના લક્ષણો, ગુણો. બરાબર. પછી ભગવાન હવે એને બુદ્ધિઓ, કૃષ્ણ ભાવના કર્મ જે છે એ એને સમજાવવાના છે. બરાબર. ઘણા બધા શ્રી પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કૃષ્ણ ભાવનામૃતને જડતા તરીકે લઈ લે. જડતા એટલે કે થોડી ભગવદ્ ગીતા વાંચે, થોડા શ્લોકો કંઠસ્થ થઈ જાય ને થોડું એમાંથી સમજી લે, ભગવાને ત્યાગ કરવાનું કીધું છે, વૈરાગ્ય લેવાનું કીધું છે, અને એકાંત સ્થળે જતા રહીએ ભગવાનના નામનો જપ કરવા માટે, એસોસિએશન છોડી દે, ઘર છોડી દે. તો એના માટે પણ અહીંયા જવાબ છે કે ભાઈ તાલીમ પામ્યા વગર ભગવાનનું તત્વજ્ઞાન તત્વતઃ જાણ્યા વગર કોઈ દિવસ એકાંત સ્થળે જવું કે સંન્યાસ લેવાનું ક્યારેય વિચારવું જોઈએ નહીં. નેવર. બરાબર. અર્જુનજીને કન્ફ્યુઝન છે એટલે એ તો ભગવાનને ડાયરેક્ટ પ્રશ્ન પૂછે છે. બરાબર. પણ એકચ્યુઅલી એ પ્રશ્ન આપણો છે. હવે અહીં અર્જુનજી કહે છે બીજા શ્લોકની અંદર કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. આઈ એમ કન્ફ્યુઝ. કૃપા કરીને નિશ્ચયપૂર્વક મને જણાવો ને કૃષ્ણ કે આમાંથી મારા માટે શું સારું છે. ફરીથી અહીં પૂછે છે શ્રેય. શ્રેય અને પ્રેયની આપણે વાત કરતા હોય ને લેવલ પર, લાંબા ગાળાનો ફાયદો, ટૂંકા ગાળાનો ફાયદો. બરાબર ને? તો હું ક્ષત્રિય છું. અર્જુન કહે છે કે હું ક્ષત્રિય છું તો હમણાં તમે મને કીધું કે મારે યુદ્ધ કરવું પડે. પછી તમે કીધું કે બુદ્ધિયોગ. બુદ્ધિયોગ એટલે કે જ્ઞાન યોગનું તમે મને કહો છો. તમે મને નક્કી કરીને કહો કે હું બુક લઈને બેસી જાઉં કે પછી મારા તીર ને ધનુષ ને બધું બહાર કાઢું. બરાબર. તો ભગવાન આનાથી પહેલા આપણે બીજા અધ્યાયમાં જોયું કે મેં સાંખ્ય યોગનું જ્ઞાન આપ્યું, બુદ્ધિ યોગ, ઇન્દ્રિય નિગ્રહ, નિષ્કામ કર્મ, આ બધા રસ્તા બતાવે છે. બરાબર. પણ બધું એક સાથે ભગવાને અર્જુનને બીજા અધ્યાયમાં સમજાવી દીધું. એટલે અર્જુનજી છે કન્ફ્યુઝ થઈ ગયા. એકચ્યુઅલી ભગવાનનો કઈ એવો આશય નહોતો કે અર્જુનને કન્ફ્યુઝ કરવા. બરાબર. એટલે અર્જુનજી હવે અહીંથી પૂછે છે કે ભાઈ તમે મને સ્ટેપ બાય સ્ટેપ સમજાવશો. બરાબર. કર્મયોગ સમજાવો, પછી મને દિવ્ય જ્ઞાન સમજાવો, પછી તમે મને નિષ્કામ કર્મયોગ સમજાવો, પછી મને અષ્ટાંગ યોગ. તમે મને આ રીતના સ્ટેપ બાય સ્ટેપ સમજાવશો. કારણ કે બીજા અધ્યાયમાં તમે બધું સાથે આપી દીધું ને તો કળિયુગના જીવ છે એ નહીં સમજી શકે. અર્જુનજી માટે ભગવદ ગીતા છે જ નહીં, આપણા માટે છે. એટલે અર્જુનજી ભગવાનને કહે છે તો મને છે ને સ્ટેપ બાય સ્ટેપ સમજાવો, મારે થોડું ડિટેલમાં ચાલવું છે. તો હવે ત્રીજા શ્લોકથી ભગવાન છે એ અર્જુનજીને નિષ્કામ કર્મયોગ વિશે સમજાવે છે. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, શું કહ્યું? હે નિષ્પાપ અર્જુન. અર્જુનને સર્ટિફિકેટ આપે છે. અર્જુન છે કેવા છે? નિષ્પાપ છે. બરાબર. મેં પૂર્વે સ્પષ્ટતા કરેલી છે કે ભાઈ આત્મ સાક્ષાત્કાર પામવાનો પ્રયત્ન કરનારા મનુષ્યોના બે વર્ગ હોય છે. કેટલાક જ્ઞાન યોગ દ્વારા અને સમજવાનું વલણ ધરાવે છે, બીજા કેટલાક ભક્તિ યોગ દ્વારા. તો બે પ્રકારના, બરાબર, બે પ્રકારના સાધક છે. અહીંયા ભગવાન સમજાવી રહ્યા છે અર્જુનને. બરાબર. બે પ્રકારે ભગવાનને એપ્રોચ કરી શકાય છે, નોલેજથી અથવા તો એક્શનથી. બરાબર. નોલેજ એટલે કે જ્ઞાન. જ્ઞાનથી શું થાય તો કે જીવનમાં ક્લેરિટી આવી જાય, કરવાનું શું છે અને શું કરવાનું નથી. બરાબર. તો ખાલી ભક્તિ કરતા હોય ને જ્ઞાન નથી એનો મતલબ એ નથી થતો. બરાબર. એની પાસે બંને છે, એક્શન પણ છે અને નોલેજ પણ છે. બરાબર. તો જ્ઞાનથી કર્મ કરવું એનો જ અર્થ થાય છે ભક્તિ યોગ. ભક્તિ યોગ એટલે શું તો કે ત્રીજો અધ્યાય જે કર્મયોગ
ને ચોથો અધ્યાય જે છે દિવ્ય જ્ઞાન, આ બંનેનો જયારે સરવાળો કરીએ તો જે પાંચમો અધ્યાય જે છે કૃષ્ણ ભાવનામૃત કર્મ યોગ, એ ભક્તિ છે. ભક્તિ એટલે શું છે? બધું કહેવાય કે બધું છોડીને નિષ્ક્રિય બની જવાનું? નહીં. દિવ્ય જ્ઞાન સાથે જયારે કર્મ કરવામાં આવે તો એને કહેવાય ભક્તિ. બરાબર. બાકી જો જ્ઞાન વગરનું કોઈ પણ કર્મ હશે, બંધન થશે એમાં. આજે આપણે જોઈશું. અને ધારો કે ખાલી નોલેજ હશે પણ થિયોરિટિકલ નોલેજ ખાલી હોય, પ્રેક્ટિકલી એપ્લાય ના કરીએ તો એ કર્મનો જનરલી કોઈ ખાસ મહત્વ ના રહે. ડોક્ટર બની જાય, સર્જન બની જાય, બહુ બધા ઓપરેશનો વાંચી લઈએ, બધું થિયોરિટિકલ બહુ સરસ સ્ટ્રોંગ છે, પણ પ્રેક્ટિકલી એપ્લાય નહીં, જીવનમાં કોઈ દી સર્જરી ના કરીએ તો એ જ્ઞાનનું કોઈ મહત્વ રહેતું નથી. ગમે એટલા થોથા વાંચી લીધા હોય, MBBS માં ગમે એટલા પર્સન્ટેજ આવ્યા હોય કે ગોલ્ડ મેડલ આવ્યું, એનો સરવાળે કઈ અર્થ રહેતો નથી. એટલે બે વર્ગમાં ભગવાન કહે છે કે ભાઈ એક સાંખ્ય યોગ વાળા છે. સાંખ્ય યોગ વાળા એવા છે કે ભાઈ જે ભગવાનને પ્રયોગાત્મક પદ્ધતિથી કે ભાઈ આત્મા શું છે અને શરીર શું છે, આ બધું બહુ તત્વમાં બહુ ડિટેલમાં જઈને જાણવાની કોશિશ કરે. અને બીજો વર્ગ છે જે કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરે છે, જે આપણે બધા છીએ. આમ તો બંને એકબીજા ઉપર આધારિત છે. બરાબર. કારણ કે ભગવાન તત્વજ્ઞાન રહિત એની ભક્તિ કરવી એ માત્ર ભાવુકતા છે, એ ખાલી ઇમોશનલ છે, એને કહેવાય સહજિયા. તમને બધાને ખબર છે ને સહજિયાનો અર્થ શું થાય છે? તમે વૃંદાવનમાં એમાં જાઓ તો તમને બહુ બધા સહજિયા મળી જાય. તમને એમને ભગવદ્ ગીતાના શ્લોક પૂછો, તત્વતઃ કઈ વાત કરો તત્વની, તો એને ખ્યાલ ના હોય. પોતે આમ ગોપી બનીને ફરતા હોય, હું તો ગોપી છું, હું તો રાધા છું, એવો પોતે મેકઅપ કરે ને આવું બધું બહુ બધું હોય છે. એને સહજિયા કહેવામાં આવે છે. તો જનરલી ભગવાનના તત્વજ્ઞાન વગરની જે ભક્તિ છે માત્ર ભાવુકતા છે, શાસ્ત્ર એવું કહે છે. બરાબર. અને જ્ઞાન વગરની ભક્તિ હોય કે જેમાં કોઈ જ્ઞાન નથી, તો એ ધર્માંધતા પણ કહેવાય છે. બરાબર. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે જ્ઞાન યોગમાં આગળ વધતા વધતા ભગવાનની ભક્તિ યોગમાં આગળ વધીએ તો એ દિવ્ય જ્ઞાન યોગ અને કર્મયોગનો જે સરવાળો છે એ ભક્તિ યોગ છે. ઓકે, આગળ વધીએ તો સાંખ્ય યોગ અને બુદ્ધિ યોગ તમારી સામે ટેબલ છે. સાંખ્ય યોગનો અર્થ જ્ઞાન યોગ પણ થાય અને બુદ્ધિ યોગનો અર્થ ભક્તિ યોગ થાય છે, કૃષ્ણ કોન્શિયસનેસ થાય છે, કર્મ યોગ પણ થાય છે. તમે જોશો ઘણી વખત એક શબ્દના બે ત્રણ અર્થ થાય. બરાબર. શ્લોકને અનુલક્ષીને શબ્દોનો અર્થ થાય છે ઘણી બધી જગ્યાએ. તો એ સમજવું ખૂબ જરૂરી છે કે ભાઈ સાંખ્ય યોગ છે એક ઇનડાયરેક્ટ રસ્તો છે. કેવો? પરોક્ષ રસ્તો છે. કે હવે એમાં પેલા જાણવાનું છે કે હું શરીર નથી ને આત્મા છું, બહુ બધી તપશ્ચર્યા કરવાની છે, ખૂબ બધું ઘોર તપ કરી અને પછી પરમાત્માના લેવલ સુધી પહોંચીએ, બ્રહ્મના લેવલ સુધી પહોંચીએ, છેલ્લે ખબર પડે કે આમાં તો અલ્ટિમેટલી કૃષ્ણ છે. બરાબર. પણ જ્યારે કૃષ્ણ કોન્શિયસનેસ છે એ ડાયરેક્ટ રસ્તો છે. ખબર જ છે કે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુધીર, વાસુદેવ જ બધું છે, પહેલેથી જ ખબર છે. લેવલ 1 ના પહેલા દિવસથી જ તમને કહેવામાં આવે છે કૃષ્ણ છે, ભગવાન છે, ડાયરેક્ટ. બરાબર. હવે જે સાંખ્ય યોગ છે વ્યક્તિગત પ્રયત્નો ઉપર આધારિત રહે કે તમારું તપ કેટલું છે, તમારા ઇન્દ્રિયો ઉપરનો કંટ્રોલ કેટલો છે. બરાબર છે, એના ઉપર આધારિત છે. જ્યારે અહીંયા બધું આધાર છે કૃષ્ણની કૃપા ઉપર આધાર છે. આમાં સફળતાની ખાતરી નથી. કેટલા બધા હિમાલયની ગુફામાં જઈને પણ પાછા આવે, સમાજમાં આવે, મોટા મોટા અખાડાઓ બનાવે, પછી દાન કરે, પુણ્ય કરે, અન્નક્ષેત્ર ચાલુ કરી દે, માનવ સેવા કરવાની ચાલુ કરી દે, તો પતન થવાની આમાં બહુ બધી શક્યતાઓ છે. આમાં સફળતાની ગેરંટી છે. કારણ કે કૃષ્ણ છે 6થા અધ્યાયમાં કહે છે ને, બરાબર, કે ભક્તિ થોડીક પણ થઈ હશે તો આગલા જન્મમાં હું ફરીથી ચાલુ કરાવી દઈશ. બરાબર છે. ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન ઘોષણા કરી દે કે મારા ભક્તોનું કોઈ દી પતન થતું નથી. તો આમાં સફળતાની ખાતરી છે, આમાં નથી. અને આની અંદર હમણાં મેં કીધું એમ સાંખ્ય યોગમાં, જ્ઞાન યોગમાં આગળ વધવા માટે પ્રારંભિક શુદ્ધિકરણ અનિવાર્ય છે. ઇન્દ્રિયો ઉપરનો તમારો કંટ્રોલ હોય તો જ તમે હિમાલયની ગુફામાં જઈને તપ કરી શકો. કૃષ્ણ ભાવનામૃતમાં એવું નથી. તમે શુદ્ધ નથી, કાંઈ વાંધો નહીં, તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચાલુ કરી દો. થોડા દિવસ કરશો, 1 કરશો, 2 કરશો, 4 કરશો, 16 કરશો, મંગલા આરતી કરશો, ઓટોમેટિક તમારી ઇન્દ્રિયો છે શુદ્ધ થશે. કારણ કે આ પ્રોસેસ જે છે ને એ પોતે શુદ્ધિકરણની પ્રક્રિયા પણ છે. બરાબર. તો આ રીતના આપણે બે સમજી શકાય.
હવે મનુષ્યને કર્મનો સમડગો પ્રારંભ ન કરવાથી ન તો કર્મફળની મુક્તિ પ્રાપ્ત થાય કે ન તો કર્મનો ત્યાગ કરવાથી એને પૂર્ણતા સિદ્ધિ પ્રાપ્ત થાય. બે ના મળે. મતલબ ભગવાન કહે છે કે ખાલી નોલેજ, બરાબર, ખાલી જ્ઞાનથી સિદ્ધિ નહીં મળે, બરાબર, સમજાવે છે. શ્રી પ્રભુપાદજી છે એ લખે છે ભાવાર્થમાં કે ચેતનાને શુદ્ધ કર્યા વગર, હૃદયને શુદ્ધ કર્યા વગર અનાયાસે ધારો કે કોઈ સંન્યાસ લઈ લે છે. એક મિનિટ. ઓકે, તો ચેતનાને શુદ્ધ કર્યા વગર, હૃદયને શુદ્ધ કર્યા વગર ધારો કે કોઈ અનાયાસે સંન્યાસ ગ્રહણ કરે, સફળતા ના મળે. શુદ્ધિ, બરાબર, ખૂબ જ જરૂરી છે. કયો એવો ગુણ છે કે જે ડેવલપ ના થાય ને ત્યાં સુધી સંન્યાસ ના લેવો જોઈએ? કયો ગુણ છે? અભયમ. અભયમ. અભયમ કયા અધ્યાયમાં આવે છે? 16મો અધ્યાય. દૈવી ગુણ નો પહેલો જે ગુણ છે, જ્યાં સુધી ડેવલપ ના થાય ત્યાં સુધી સંન્યાસ વિશે કોઈ દિવસ વિચારવાનું નહીં. બરાબર, ચેતનાની શુદ્ધિ કમ્પ્લીટલી થાય, હૃદયની શુદ્ધિ થાય, બરાબર. અને ના થયું હોય ને જો સંન્યાસ ગ્રહણ કરવામાં આવે છે, પ્રભુપાદજી કહે છે કે એ ક્યારેય સફળતા નથી મળતી. જ્ઞાન યોગી જે કોઈ હોય, વેદાંતિઓ હોય, એ બધાને એવું છે કે ભાઈ તમે ખાલી સંન્યાસ લઈ લો ને, ખાલી સંન્યાસ લઈ લો, સકામ કર્મમાંથી તમે નિવૃત્ત થઈ જાઓ. તમે જે કઈ ભૌતિક જગતમાં કામ કરો છો બસ એમાંથી તમારે નિવૃત્તિ લઈ લેવો ને એટલે તમે તરત જ નારાયણ સમાન થઈ જાઓ છો. આ લોકોનું એવું માનવું છે. અને કેટલાય બધા પછી પતિત થઈને પાછા પડે છે સંસારમાં. આપણી સામે ઢગલો ઉદાહરણ છે, બરાબર. પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિથી, બરાબર, દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું પડે છે. ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો દ્વારા. આયા ભગવાન સમજાવી રહ્યા છે કે એને જે 4 વર્ણની રચના કરી. કયા 4 વર્ણ? બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ. શોભા માતાજી હજી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ભૂલી જવાય છે પ્રભુજી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ભગવાને કીધું ગુણ કર્મ વિભાગસઃ. તો અહીંયા ભગવાન ત્રીજા અધ્યાયમાં કહે છે એ જ વસ્તુ કે ભૌતિક પ્રકૃતિ દ્વારા જે ગુણો મેળવા છે એના મુજબનું એને કર્મ છે વિવશ થઈને કરવું પડે છે. ધારો કે ભૌતિક પ્રકૃતિના ગુણો સત્વ, રજ અને તમ, બરાબર, એ મુજબના ધારો કે બ્રાહ્મણની અંદર એ ગુણો હશે તો એને બ્રાહ્મણનું કામ કરશે, ક્ષત્રિય ના હશે તો ક્ષત્રિયનું કામ કરશે, વૈશ્ય હશે, શુદ્ર હશે તો એકોર્ડિંગ એ મુજબનું કામ કરશે. એ એકાબીજાનું કામ કરી શકશે. તમે બ્રાહ્મણને એમ કહેશો કે ભાઈ તમારે યુદ્ધ લડવાનું છે, અહીં બ્રાહ્મણ એટલે જન્મથી બ્રાહ્મણની વાત નથી થતી, ગુણ કર્મ વિભાગ હશે. આ એક મગજમાં કન્સેપ્ટ ક્લિયર રાખજો તમે. બ્રાહ્મણનો દીકરો આર્મીમાં હોય છે, એમાં કઈ નવાઈની વાત નથી, બરાબર છે, પણ એ ક્ષત્રિય જ કહેવાય, એ બ્રાહ્મણ ના કહેવાય. તો ગુણ કર્મ વિભાગ જે બ્રાહ્મણ છે એને તમે એમ કહો કે તમારે યુદ્ધ કરવાનું છે, એ બરાબર નહીં લડી શકે. અને ક્ષત્રિયના દીકરાને તમે એમ કહેશો કે ભાઈ તારે ભગવદ્ ગીતા સમજાવવાની છે, વેદો ભણાવવાના છે, એ નહીં કરી શકે. એકબીજાનું કામ એકબીજા નહીં કરી શકે. વૈશ્યનો દીકરો છે બિઝનેસ કરી શકે, ક્ષત્રિયને તમે કહેશો તો એ બિઝનેસ નહીં કરી શકે, એ જોબ નહીં કરી શકે, બરાબર છે. તો એ જે મુજબના ગુણ કર્મો અર્જિત તમે કરશો એ મુજબનું કર્મ વિવશ થઈને અર્જુન કરવું જ પડશે. કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી. તો ખાલી આ રીતના ગુણ કર્મ વિભાગ કર્મ કરવાથી ચાલશે? આગળ જોઈશું આપણે, ભગવાન ડિટેલમાં સમજાવશે. શ્રી પ્રભુપાદજી ભાવાર્થમાં સમજાવે છે કે ભાઈ કર્મ કરવું એ આત્માનો સ્વભાવ છે, બરાબર. આપણા શરીરમાં આત્મા છે એટલે તમારા મારા હાથ પગ હલે છે, બોલી શકું છું, તમે સાંભળી શકો છો, આ પણ એક કર્મ છે. તો આત્માનો સ્વભાવ છે કર્મ કરવું, બરાબર છે. તો હવે એને જો કૃષ્ણ ભાવનામૃતમાં આપણે પોરવી દઈએ, બરાબર, તો એ યોગ્ય જગ્યાએ છે. બાકી સેવા તો કરવી જ પડશે, કર્મ તો કરવું જ પડશે. કા તમે માયાની સેવા માટે કર્મ કરો, કા તમે કૃષ્ણની સેવા માટે કર્મ કરો. તમારી પાસે ઓપ્શન 2 જ છે. કા પછી માયાને સિલેક્ટ કરો, કા તમે કૃષ્ણને સિલેક્ટ કરો. તમારી પાસે ત્રીજો ઓપ્શન નથી. કા તમે સવારે મંગલા આરતી માટે ઉઠો અને કા તમે સવારે પૈસા કમાવા માટે, જોબ કરવા માટે વહેલા ઉઠે છે ને ઘણા બધા. ઓપ્શન તમારી પાસે 2 જ. ઘણા બધા એમ કે અમે તો 9 વાગ્યા સુધી સૂઈએ છીએ. અરે તો આખો દિવસ તો મહેનત કરો છો, એ સેવા પણ માયાની છે ને, બરાબર.
તો ઓપ્શન તમારી પાસે બે છે. જન્મ થાય ને બરાબર, ત્યારે પૂર્વજન્મના કર્મો મુજબ એક ફેમિલી આપણને અલોટ કરવામાં આવે, બરાબર. એ મુજબના માણસોનો આપણને સંસર્ગ થાય અને એ મુજબ આપણે ગુણો ગ્રહણ કરીએ, બરાબર. અને એ મુજબ આપણે કર્મ કરવા પડતા હોય છે, બરાબર. તો ભગવાન એ કહે છે કે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા જે ગુણો છે, વિવશ થઈને કર્મ કરવું પડશે અને કરવું જ પડશે. કર્મ કાર્ય કર્યા વગર ચાલશે નહીં. પણ કર્મ કઈ રીતના કરવાનું છે એ આપણે સમજવાનું છે આ અધ્યાયમાંથી, બરાબર. તો એક્ટિવ ઇન નેચર એટલે કે અહીંયા આત્માની વાત થાય છે. આત્મા હંમેશા કર્મ કરશે જ, બરાબર. પણ શાસ્ત્રમાં નિયત કર્મ આપેલા છે. એ મુજબ જો નિયત કર્મ આપણે કરીશું, એ મુજબ આપણે વર્ણાશ્રમ ધર્મ મુજબ કર્મ કરીશું, તો એ શુદ્ધિકરણ કરશે અને જે તમને કૃષ્ણ તરફ લઈ જશે, બરાબર છે. તો ઓકે, તો હવે ભગવાન સમજાવે છે જે મનુષ્ય કર્મેન્દ્રિય ને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયના વિષયોનું ચિંતન કરે છે, નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. ભગવાન અહીંયા મિથ્યાચારી જે છે, પ્રિટેન્ડર છે, ભગવાન આની વાત કરી રહ્યા છે, બરાબર. કે ભાઈ જે લોકો ધારો કે ચેતનાની શુદ્ધિકરણ નથી થઈ, હૃદયની શુદ્ધિકરણ કઈ રીતના ભાઈ ચેતનાની શુદ્ધિકરણ થાય, હૃદયની શુદ્ધિકરણ કેમ થાય? બોલો. શિક્ષાષ્ટકમ નો પહેલો શ્લોક કયો છે? બોલો. ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ શ્રેયઃ કૈરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યા વધુ જીવનમ આનંદાંબુધિવર્ધનમ. બસ આગળ નથી આવડતું. બરાબર. તો ચેતો દર્પણ માર્જનમ કઈ રીતના થાય? ભગવાને નામ નામકારી બહુધા નિજ સર્વ શક્તિ, કે ભગવાન તમે તમારા નામની અંદર તમારી બધી જ શક્તિઓ ભરી દીધી છે, પણ મને એની કોઈ કદર નથી. કળિયુગની અંદર માત્ર કૃષ્ણનું નામ છે તમને ધામમાં પહોંચાડી શકે છે, પણ આપને કદર છે? ચૈતન્ય મહાપ્રભુ પોતે શિક્ષાષ્ટકમના બીજા શ્લોકમાં કહે છે કે નહીં, કદર નથી એમને. તો માત્ર ભગવાનનું નામ છે ચેતો દર્પણ કરી શકે છે. શિક્ષાષ્ટકમ કે છે, ભાગવત કે છે, ભગવદ ગીતા કે છે, વેદો પુરાણો ઉપનિષદો બધું એક સાથે એક સહમત થઈને કે છે કે માત્ર કૃષ્ણના નામમાં એટલી શક્તિ છે કે તમે અનંત જન્મોમાં જે પાપ કર્મ ના કરી શકો ને એટલા પાપ કર્મો બાળવાની શક્તિ માત્ર કૃષ્ણના એક નામમાં છે, બરાબર. તો હવે ઘણા એવું વિચારે કે ભાઈ આપણે કઈ કર્મ બર્મના ચક્રમાં પડવું નથી, મતલબ કે આપણે કઈ ભક્તિમય સેવામાં પડવું નથી, ભાઈ અમે તો સંન્યાસ લઈશું. પણ આત્માનો સ્વભાવ શું છે? કર્મ કરવું, બરાબર. હવે સંન્યાસ તો લઈ લીધો, બરાબર, બધું છોડી દીધું, ત્યાગ કરી દીધો, અને પછી હવે જ્ઞાન યોગમાં ત્યાં જઈને આગળ વધે, વેદો વાંચે, બુક વાંચે, બધું વાંચશે તો ખરી, પણ અંદર શું થશે? તો કે ઇન્દ્રિયોનું ચિંતન થશે, વિષયોનું ચિંતન થશે, બરાબર. તો ભગવાન કે છે કે ભાઈ આવો માણસ છે ને મિથ્યાચારી છે, આ પાખંડી છે, બરાબર. એટલે કોઈ ખાલી જ્ઞાનના કારણે સંન્યાસ લઈ લે છે, બરાબર, તો ભગવાન કે છે પાખંડી છે. છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. હરિદ્વાર જાય, છોડી તો દીધું ભાઈ, લેવલ 1 ના ક્લાસ બહુ બધા લીધા, લેવલ 2 ના ક્લાસ લીધા, શ્લોક ઘણા બધા આવડી ગયા હતા, કંઠસ્થ થઈ ગયું હતું, ખબર પડી ગઈ હતી કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરવું જોઈએ, છોડી દીધું. આપણે બધું છોડીને ગયા હરિદ્વાર, પહોંચી ગયા ત્યાં, બરાબર, ગુફા ગોતી લીધી સરસ મજાની, બરાબર, ઋષિકેશમાં જઈને પછી ત્યાં ભગવદ ગીતા વાંચવાનું ચાલુ તો કર્યું, એસોસિએશન છૂટી ગયું તમારા બધાને, બરાબર. પછી ત્યાં વિચાર આવે કે આના કરતા તો સારું, એટલે ઘરે હતા તો સારું હતું. ઘરવાળી હતી, ભલે થોડીક માથાકૂટ કરતી હતી, પણ એ તો સાંજે આવે, ઘરેથી આવતો તો પૂછતી હતી કે કેટલા પેશન્ટ હતા હોસ્પિટલે આજે, તમને શેનું શાક ભાવે છે, આજ હું બનાવી દઉં તમને. 2 ટાઈમનું ગરમા ગરમ જમાડતી હતી, એટલે આ બધું તો મળતું હતું. એટલે આમાં એવું થાય કે ભાઈ યાર જ્ઞાન મેળવીને હું બધું છોડીને આવતો તો રહ્યો, પણ કાશ પાછો વહી જાવ તો સારું. પાછો ત્યાં જતો હોય બરોબર હતો, મારી નોર્મલ લાઈફ ફરીથી જીવવા માંડ્યું. તો જ્ઞાન યોગ ખાલી જ્ઞાન યોગ છે, પણ કર્મ નથી, બરાબર, ભક્તિ નથી, તો એને કહેવાય મિથ્યાચારી. ઘણા માણસો છે ને ઘરવાળાથી કંટાળી જાય, ઘરવાળાથી કંટાળી જાય, હાલો અમે તો હવે મંદિરે જાય છે, ક્યાં? તો કે ભાઈ વૃંદાવન વહી જવું છે, બરાબર. પણ ત્યાં જઈને પાછી એની એ જ ચિંતા ને એનું એ જ ચિંતન હોય. તો ખાલી ભગવાન અહીંયા કે છે ખાલી ભગવા પહેરવાથી કઈ થવાનું છે નહીં, સેફરન પહેરવાથી કઈ થવાનું છે નહીં, જ્યાં સુધી હૃદયમાં શુદ્ધતા નથી ને
ત્યાં સુધી તમે બાહ્ય દેખાવ તો તમે ગમે તે કરી શકો, મોટી દાઢી બનાવી શકો, માથે જટા અને તમે કેસરી કલરના કપડા પહેરી લો, ભગવાન કે નહીં. ભક્તિમય સેવામાં જ્યાં સુધી તમે ન લાગો ને, બરાબર, ત્યાં સુધી તમારામાં અભયમ નામનો ગુણ કોઈ દી ડેવલપ થવાનો નથી. બરાબર. અને પછી તમે સંન્યાસ લઈને તમે મંદિરની બહાર સીડીઓ ઉપર તમે ભીખ માંગતા નજરે પડો છો. કારણ કે પેટનું પોષણ તો કરવું ને, ખાવું તો ખરી ને, તો એ પણ એક કર્મ જ છે ભાઈ. તો પછી સંસારમાં રહીને કામ કરીને જ ખાવું હતું ને ભાઈ. વર્ણાશ્રમ ધર્મ આપણને ઈ જ શીખડાવે છે. ગૃહસ્થાશ્રમ જે છે એ આપણને ઈ જ શીખડાવે છે કે ભાઈ ગૃહસ્થ ધર્મમાં રહી અને કઈ રીતના ભગવત પ્રાપ્તિ કરવી. યુધિષ્ઠિર મહારાજ છે એ નારદજીને પૂછે છે શ્રીમદ ભાગવતમની અંદર. બરાબર. નારદજી વાત કરે છે સંન્યાસીઓની કે ભાઈ સંન્યાસી છે એ કઈ રીતના ભગવત પ્રાપ્તિ કરે. તો યુધિષ્ઠિર મહારાજ કહે છે કે ભાઈ મારા જેવો હું તો ગૃહસ્થાશ્રમમાં છું, હું એકદમ પતિત છું, હું નીચી કક્ષાનો માણસ છું, કારણ કે હું ગૃહસ્થાશ્રમમાં છું. તો અમારા માટે કઈ સ્કોપ છે નારદજી ભગવત પ્રાપ્તિ કરવા માટે? તો નારદજી સુંદર મજાનું ભાગવતમની અંદર યુધિષ્ઠિર મહારાજને જ્ઞાન આપે છે આજ કે ગૃહસ્થાશ્રમમાં રહી અને કઈ રીતના તમે કૃષ્ણ પ્રાપ્તિ કરી શકો. ઘણા બધાને એમ થાય કે ભાઈ આ કહેવાય કે સંસાર છોડી દઈને સંન્યાસ લઈ લે એટલે કઈ કામ નહીં કરવું. અરે ઉલટાનું વધારે કરવું પડે ભાઈ. સંન્યાસ લઈને તમે ગૃહસ્થાશ્રમમાં હોય, સંસારમાં હોય, એના કરતા વધારે કામ કરવું પડે. હા, આપણી સામે એક્ઝામ્પલ છે નામાનીશદાસ પ્રભુજી. દિવસ અને રાત કામ કરવું પડે કૃષ્ણ માટે. માત્ર 2-3 કલાકની ઊંઘ થાય ખાલી. બરાબર. બાકી વહેલા ઉઠવાનું, મંગલા આરતી, એક પછી એક બધા બરાબર 1 to 1 બધા સતત ક્લાસ ચાલુ હોય એમના. બરાબર. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ભગવાન એ કહે છે, ભગવાન અહીંયા પાખંડીઓની વાત કરે છે. આપણે તમે બધા ન્યૂઝપેપરમાં વારંવાર વાંચતા જ હશો. આપણે કોઈની ટીકા નથી કરતા, પણ ઘણા બધા એવા કહેવાતા સંતો, કહેવાતા વિદ્વાનો જે છે, બરાબર, સંન્યાસ તો લઈ લે પણ ત્યાં જઈને પછી ખોટું કામ કરતા અચકાય નહીં. આપણે જોઈએ છીએ ને. બરાબર. તો ભગવાન કહે છે કે આ બધા પાખંડીઓ છે. આવું મને ભગવાનને મિથ્યાચાર બિલકુલ પસંદ નથી. ભગવાન આગલા શ્લોકમાં કહે છે કે હવે પાખંડીની વાત કરી દીધી, હવે ભગવાન કર્મયોગીની વાત કરે છે, ભક્તિ યોગીની વાત કરે કે જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે. બરાબર. સ્ટ્રગલરની વાત છે અહીંયા. બરાબર. આની પહેલા આપણે જોયું ને કેવો પ્રિટેન્ડર એટલે કે દેખાય એવો જાણે કે સંત છે, પણ અંદર બધું ચાલુ હોય. કોઈ માતાજીનો જોવે તો અંદર તો એવું થતું હોય કે આહા સરસ માતાજી છે. બરાબર. પ્રવચન સાંભળવા આવે ત્યારે અંદરથી આવા બધા વિચારો ચાલુ હોય. પ્રિટેન્ડર કહેવાય. પણ જો કોઈ ગૃહસ્થાશ્રમમાં રહેતો હોય, નિષ્ઠાવાન માણસ હોય, કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે શું? કર્મ અને એમાં જયારે યોગ ઉમેરાય ને ત્યારે સમજવું કે કૃષ્ણ માટે છે. બરાબર. એટલે અનાસક્ત થઈને કોઈ કર્મયોગનો આરંભ કરે ને, ભગવાન કે ચડિયાતો છે. બરાબર. કારણ કે જો જે સ્ટ્રગલર છે ને એટલી છે પ્રયત્ન કરે છે. શેનો પ્રયત્ન કરે છે? ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાનો. આપણે બધા પ્રયત્ન કરીએ છીએ ને ધીમે ધીમે. ડુંગળી લસણ છોડવાની આપણે કોશિશ કરીએ છીએ, ભગવાનમાં મન લગાડવાની કોશિશ કરીએ છીએ. ઘણા બધા નોન વેજીટેરિયન હોય તો માંસાહાર છોડવાની ધીમે ધીમે પ્રેક્ટિસ પાડી રહ્યા છે. વ્યસન છોડવાની બરાબર બધી તૈયારીઓ ધીમે ધીમે ચાલી રહી છે. ભાઈ ના છોડી દેવું છે. તો આ બધું ચાલે છે. ગુસ્સો ધીમે ધીમે કેમ ઓછો થતો જાય. બરાબર. તો આ બધા આપણે સંઘર્ષ કરી રહ્યા છીએ. બરાબર. અને જ્યારે પ્રિટેન્ડર હોય ને, આગળ જે આપણે જોયું ને પાખંડી, એને જ્યારે મોકો મળે ને ખરાબ કામ કરી લે અને પછી એને ગિલ્ટી પણ ના હોય, પકડાઈ જવાનું કે એને અંદરથી એવું કઈ ના હોય કે આ હું જે કઈ કરું છું એ ખરાબ કામ કરું છું. શ્રી પ્રભુપાદજી લખે છે ભાવાર્થમાં કે ભાઈ વિલાસી જીવન અથવા તો ખાલી ભોગવવા માટે જે ઢોંગી અધ્યાત્મવાદી બને છે ને, બરાબર, એના કરતા નિયત કર્મ કરતા રહેવું અને ગૃહસ્થાશ્રમમાં રહીને ભક્તિમય સેવા કરવી શ્રેષ્ઠ છે. ઘણા બધા બાબાઓ તમે જુઓ કે ઓડીમાં ફરતા હોય, મર્સિડીસમાં ફરતા હોય. બરાબર. તમે એની સાધના અને સેવા નામે જુઓ તો મીંડું હોય. તમે એને પૂછો સવારે કેટલા વાગે ઉઠો છો? તમે બધા એના કરતા વહેલા ઉઠતા હશો. બરાબર. કૃષ્ણ ભાવનામૃતમાં ઇસ્કોનનો દરેક ભક્ત છે સવારે 3:30 પોણા 4 વાગે ઉઠે. તમે જો કહેવાતા જે ઢોંગીઓ છે ને એ બધા સવારે 7 વાગે 8 વાગે ઉઠતા હોય છે. તમે પૂછો કેટલી માળા કરો છો? સાધના નામે 0 હોય છે જનરલી. ખાલી દેખાડો કરવાનો. શ્રી પ્રભુપાદજી કહે છે કે એના કરતા એક ગૃહસ્થ હોય ને
એ ગૃહસ્થાશ્રમના જે સિદ્ધાંતો હોય, જે નિયમો હોય એને ફોલો કરી અને ભગવાનને લક્ષ્યમાં રાખીને કર્મ કરે ને, એ ઓલા ઢોંગી ધુતારા કરતા તો ક્યાંય શ્રેષ્ઠ છે. સામાન્ય રોડ રસ્તા સાફ કરવા વાળો જે સફાઈ કામદાર હોય ને, એ પણ જો એની નિષ્ઠાપૂર્વક કર્મ કરતો હોય અને સાથે સાથે કૃષ્ણ ભાવનામૃતની પ્રેક્ટિસ કરતો હોય ને, તો શ્રીલ પ્રભુપાદજી કહે છે કે ઓલા પાખંડી કરતા તો ક્યાંય શ્રેષ્ઠ છે, ભલે સફાઈ કામદાર હોય. અહીંયા ઉદાહરણ છે. કોનું ઉદાહરણ છે? કોણ છે? રાજા રુદ્ર પ્રતાપ. રાજા રુદ્ર પ્રતાપ છે. બરાબર ને? અને આપણે લેવલ 1 માં હજી એક બીજું ઉદાહરણ લઈએ છીએ. બરાબર ને? કોનું લઈએ છીએ? કોઈને યાદ છે? રાજા રુદ્ર પ્રતાપ. બરાબર. બીજું કોનું લઈએ છીએ? યાદ કરી રાખો. ચલો ત્યાં આગળની સ્લાઇડ. ભક્તિ વિનોદ ઠાકોર. ભક્તિ વિનોદ ઠાકોર. યસ, કર્મયોગ. બરાબર. ગૃહસ્થાશ્રમમાં રહી અને કઈ રીતના ભગવાનને પ્રાપ્ત કરવાનું. સચ્ચિદાનંદ ભક્તિ વિનોદ ઠાકોર મહાશય. બરાબર. બેસ્ટ એક્ઝામ્પલ છે આપણા માટે. બરાબર. તો એક છે ઢોંગી, એટલે કે એના પ્રિટેન્ડર કહેવાય. દેખાવ કરે છે, પોતે ધ્યાન કરે બધું કરે, પણ મન છે ઇન્દ્રિય વિષય ઉપર જ રહેલું હોય છે. સામાન્ય ડુંગળી લસણ છોડી ના શકે. બરાબર. હું એક સંપ્રદાયના, આપણે કોઈની ટીકા નથી કરતા, પણ હું તમને એક્ઝામ્પલ આપું કે એક આપણું મંદિર છે એક જગ્યાએ, અને સામે એક બીજું મંદિર છે બીજા સંપ્રદાયનું, જેમાં પણ ડુંગળી લસણ છે કમ્પ્લીટલી બેન છે, ના ખાવો જોઈએ સંતોએ. બરાબર. એમની બાજુનું જે ઘર છે એમાં આપણા ભક્ત બનવાની હજી કોશિશ કરતા હતા એવા વ્યક્તિ ત્યાં રહે છે. બરાબર. તો ત્યાંથી એ સંત છે એ ત્યાંથી એમની પ્રસાદી આપે અને સામે ડિમાન્ડ શું કરે, તો કે ભાઈ લસણની ચટણી મને આપો. નાની એવી બારી બનાવેલી કે ભાઈ તમારે મને લસણની ચટણી આપવાની, હું તમને મંદિરનો પ્રસાદ રોજ આપીશ. બરાબર. કોઈને બહારના કોઈને ખબર ના પડે, પણ ક્યારે ખબર પડી, તો કે એ જે બાજુવાળા છે પછી ઇસ્કોનના ભક્ત બન્યા. એટલે પછી એ વાત કરતા તો આપણે ખ્યાલ આવે કે ભાઈ અમુક સંપ્રદાયમાં જે ઉચ્ચ પદ ઉપર પહોંચી ગયા હોય, સેફ્રોન પહેરી લીધા હોય, સંન્યાસ લઈ લીધો હોય, પણ છતાં ડુંગળી લસણ જેવી સામાન્ય વસ્તુ છોડી નથી શકાતી ભગવાનની પ્રસન્નતા માટે. બરાબર. તો મન ઇન્દ્રિય વિષય ઉપર રહેલું છે, તો એના જ્ઞાનનું કોઈ મૂલ્ય નથી. અને અલ્ટિમેટલી એનું જ્ઞાન છે એ માયા દ્વારા જ હરાઈ ગયેલું છે. અને એવું લાગે છે કે હું બહુ પ્રાપ્તિ કરું છું, નહીં. એ માયા એને ઊંધા પાટે ઉલટાની ચડાવી રહી છે અને ક્યારેય ભગવત પ્રાપ્તિ ના થવા દે. એના કરતા આપણે વર્ણાશ્રમ ધર્મ છે, બ્રહ્મચારી, બરાબર, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ, આના જે કઈ નિયમો છે ને, એ નિયમોનું જો આપણે પાલન કરીએ અને ઇન્દ્રિયોને કાબુમાં રાખવાનો પ્રયત્ન એટલે જ કરીએ ને, તો ઘણો બધો શ્રેષ્ઠ છે એ મોટા કહેવાતા સાધુ સંતો કરતા પણ. આગળ ભગવાન કહે છે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. કર્મ તો કરવું જ પડશે ભાઈ. ઇવન તપસ્વી હોય ને એને કર્મ કરવું પડે, સાધુ હોય ને એને કર્મ કરવું પડે, એને ભિક્ષાટન માટે જવું પડે. તો કર્મ તો કરવું પડે પેટનો ખાડો પૂરવા માટે. બરાબર. શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કે ભાઈ ભગવાન એવું ઈચ્છતા નહોતા. શું? તો કે અર્જુન છે ને એ ઢોંગી બને, જે પ્રિટેન્ડર હમણાં આપણે જોયો ને એવો મિથ્યાચારી ના બને કે ભાઈ ઊંચા કુળમાં એનો જન્મ થયો અને પછી દેખાવ કરીને બધું છોડી દે અને જે અત્યારે ધંધાદારી કહેવાતાઓ જે અમુક છે એના જેવો અર્જુન બને ને, એવું ભગવાન નહોતા ઈચ્છતા. ભગવાન ઈચ્છતા હતા કે અર્જુન છે ને એનું કર્તવ્ય કરે. એ ગૃહસ્થ હતો અને સાથે સાથે ક્ષત્રિય હતો. તો એનો ક્ષત્રિય ધર્મ અને ગૃહસ્થાશ્રમનો જે કઈ ધર્મ છે એ બંને સાથે એના જે કઈ નિયત કર્મોનું વહન કરતો કરતો એક સારો દાખલો બેસાડે. ભગવાન એને સમજાવી રહ્યા છે. બરાબર. હમણાં આપણે વાત કરી, બરાબર, સચ્ચિદાનંદ ભક્તિ વિનોદ ઠાકોરજી, બરાબર, ગૃહસ્થ છે, બરાબર, કૃષ્ણ ભાવનામૃતમાં પણ છે. તો ગૃહસ્થાશ્રમના બધા નિયમોનું પાલન કરી, જવાબદારીઓનું બધું નિભાવી સાથે સાથે કૃષ્ણ ભક્તિ કરી રહ્યા છે. બરાબર. તો ભગવાન કહે છે કે યુદ્ધના કર્તવ્યથી ભાગી અને સંન્યાસ લેવો, બધું છોડી દેવું ખોટું છે અર્જુન. બરાબર ને? અને જો આવું અર્જુન તું કરીશ ને તો કળિયુગની અંદર દરેક ઘરમાંથી એક એક સંન્યાસી નીકળશે. અત્યારે બધા કંટાળેલા છે ભાઈ, દરેક ઘરમાં દરેક માણસ કંટાળેલો છે. કોઈ પત્નીથી કંટાળેલો છે, કોઈ પતિથી કંટાળેલા છે, કોઈ પુત્રોથી કંટાળેલા છે, કોઈને પૈસાનો પ્રોબ્લેમ છે, બરાબર, કોઈને માનસિક પ્રોબ્લેમ છે, કોઈ બીમારીથી કંટાળેલું છે,
કોઈ સમાજથી કંટાળેલું છે. એક વ્યક્તિ મને એવો બતાવો કે ના હું 100% સુખી છું, મને કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ નથી સંસારમાં. તો ભગવાન કહે છે કે અર્જુન તું આવું કરીશ ને તો બરાબર કળિયુગની અંદર ઘરે ઘરેથી એક એક સન્યાસી બહાર નીકળશે અને બધા મિથ્યાચારી અને ઢોંગી જ બનશે પાછા. કોઈ ભગવત પ્રાપ્તિ નહીં કરી શકે. બરાબર. તો ધીમે ધીમે હૃદયની શુદ્ધિકરણ થાય એ રીતના નિયત કર્મ કરવું જોઈએ, નહીં કે બધું છોડી અને બધી પ્રવૃત્તિઓનો ત્યાગ કરી દેવો જોઈએ. ભગવાન અર્જુનજીને સમજાવે છે. હવે અહીંયા ભગવાન ક્લિયરલી કહે છે કે વિષ્ણુ પ્રીત્યાર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. યજ્ઞ એટલે કોણ? બોલો, યજ્ઞ એટલે કોણ? જપ યજ્ઞ. જપ યજ્ઞ પ્રભુજી. યજ્ઞ એટલે જપ યજ્ઞ. પણ અહીંયા યજ્ઞનો અર્થ શું થાય? ભગવાન વિષ્ણુ. ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ. ક્યાં રેફરન્સ મળે એવો ભાઈ? યજ્ઞ એટલે કૃષ્ણ જ થાય. કર્મ થાય છે ને. હા, યજ્ઞ નામ જપ યજ્ઞસ્મી 10.25 પ્રભુજી. 10.25. પણ અહીંયા એમ લખ્યું છે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. એટલે કે ભાઈ યજ્ઞ માટે જ કર્મ કરવું જોઈએ. અન્યત્ર લોકો એમ કર્મ બંધન, કે એના સિવાયના કોઈ પણ આ જગતમાં કરેલા કર્મ છે બંધન કરશે. તદર્થમ કર્મ કોન્તે. તેથી તેના માટે તું કર્મ કરે. કોન્તે? મુક્ત સંઘ. કોના માટે? યજ્ઞ માટે. તો અહીંયા યજ્ઞનો અર્થ છે કોઈક વ્યક્તિ થાય છે. કોણ થાય છે? કૃષ્ણ થાય છે. તમે શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 અને 12મો શ્લોક વાંચો. તેમાં બહુ ક્લિયરલી લખે છે કે ભગવાનનો 7મો અવતાર કૃષ્ણનો છે, એનું નામ યજ્ઞ છે. પ્રજાપતિ રુચિ કે સૂચિ એવું કંઈક નામ છે અને આકૃતિ એમના પત્નીનું નામ છે. એ બંનેના પુત્ર સ્વરૂપે કૃષ્ણ પોતે યજ્ઞ તરીકે, એનું નામ યજ્ઞ છે, પ્રગટ થાય છે. તો યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. યજ્ઞ એટલે કે વિષ્ણુ, યજ્ઞ એટલે કે કૃષ્ણ. વિષ્ણુ અને કૃષ્ણમાં કોઈ તફાવત નથી. બરાબર ને? તો એના માટે જો કર્મ કરશો, અન્યથા કોઈ પણ આ જગતમાં કરેલું કર્મ છે બંધન થશે. માટે તું તેમની પ્રસન્નતા, તેમની એટલે કે યજ્ઞ, યજ્ઞ એટલે કે કૃષ્ણ પોતે, એની પ્રસન્નતા અર્થે કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. યજ્ઞ સ્વરૂપે કોઈ પણ કર્મ કરવું જોઈએ. કૃષ્ણ માટે કર્મ કરવું જોઈએ. બરાબર. જે કઈ કર્મ કરે, જ્ઞાન તો લીધું પણ કર્મ યજ્ઞ માટે કરવું જોઈએ, ભગવાનની ખુશી માટે કરવું જોઈએ. ભરતજી છે, પ્રભુ શ્રી રામ વનવાસમાં ગયા તો ભરતજી છે ક્યારેય ગાદી ઉપર ના બેઠા ને, પ્રભુ શ્રી રામના ચરણ પાદુકા લાવ્યા અને એને રાજગાદી ઉપર મૂક્યા કે ભાઈ હું સેવક છું, હું મારા પ્રભુ શ્રી રામનો સેવક છું. જે કઈ હું કર્મ કરું છું કોના માટે? તો કે ભાઈ રામ માટે. બોસ કોણ છે? તો કે રામ છે. તો આપણા બધાના બોસ કોણ છે? કૃષ્ણ છે. કોઈ પણ કામ કરીએ એના સેન્ટરમાં કોણ હોવું જોઈએ? કૃષ્ણ હોવું જોઈએ. બરાબર. કોઈ પણ બાળકોનું પાલન પોષણ કરીને મોટા બાળકો આપણે કરીએ, ઉછેર કરીએ, તો પણ આપણો ભાવ એવો હોવો જોઈએ કે આ બાળક મોટું થશે ને આને કૃષ્ણ ભાવનામૃતમાં લઈ આવીશ, અને આ પણ કેટલાય બધા જીવોને કૃષ્ણ ભાવનામૃતમાં લઈ આવશે. એની જવાબદારી છે. બરાબર ને? એટલા માટે હું એને ભણાવું છું. એટલા માટે એને અલગ અલગ ભૌતિક જ્ઞાન આપું છું, કારણ કે એ ભૌતિક જ્ઞાનનો સહારો લઈ અને આધ્યાત્મિક જ્ઞાનને સમજી શકશે. અક્ષર જ્ઞાન તો હોવું જોઈએ, ઇંગ્લિશ આવડતું હોવું જોઈએ, ગુજરાતી, હિન્દી, આ બધું જરૂરી છે ને. બરાબર. આધ્યાત્મિક જ્ઞાન લેવા માટે પણ આ જ્ઞાન જરૂરી છે. તો હું એટલા માટે ભણાવું છું. શરીરનું પાલન પોષણ આપણે કરીએ ને આપણા બોડીની, તોય આપણને ભાવ હોવો જોઈએ. સવારમાં ઉઠીને સ્નાન કરીએ ને મંગલા આરતી માટે, તો મનમાં હોવું જોઈએ કે નહીં, હું મારા કૃષ્ણ માટે સ્નાન કરી રહી છું, મારા ઠાકોરજીની સેવા કરવા માટે હું સ્નાન કર્યા વગર કઈ રીતના જાઉં. બરાબર. બધા જ કર્મમાં કૃષ્ણ યાદ રહેવા જોઈએ. બરાબર. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. માતાજી છે, બધા પ્રસાદ બનાવતા હોય, રસોઈ બનાવે, યાદ રહેવું જોઈએ કે કૃષ્ણ માટે છે, થોડું અમારા માટે છે, મારા ઠાકોરજી માટે હું બનાવું છું. બરાબર. તો બધાના સેન્ટરમાં કૃષ્ણ હોય, વિષ્ણુ પ્રીત્યાર્થે હોય. બરાબર. તો જ ઘણા બધાને એમ થાય કે ભાઈ અહીંયા તો વિષ્ણુ કેમ નામ લખેલું છે, અહીંયા કેમ કૃષ્ણ નથી લખેલું? યજ્ઞનો અર્થ. બરાબર. બાકી બધે તો ભગવાને એવું કીધું છે કે મામ, બરાબર, મધ્યાજી મામ નમસ્કુરુ સર્વધર્માન પરિત્યાજ્ય મામ એકમ, મને મને મને. અહીંયા કેમ વિષ્ણુ છે? તો જ્યારે જ્યારે ભગવાન ઓપ્યુલન્સની વાત કરે છે, જ્યારે ભગવાન ઐશ્વર્યની વાત કરે છે, જ્યારે ભગવાન કર્મયોગની વાત કરી રહ્યા છે, બરાબર, ત્યારે ભગવાન છે પોતાનું ઓપ્યુલન્સનું જે સ્વરૂપ છે
ઐશ્વર્યમય જે સ્વરૂપ છે કયું છે? વિષ્ણુ. ભગવાન જે દ્વારકામાં બિરાજે છે એ ભગવાનનું ઐશ્વર્યમય સ્વરૂપ છે. દ્વારકામાં ભગવાન બેઠા છે રાજા છે, ચતુર્ભુજ સ્વરૂપમાં છે, પણ વૃંદાવનમાં જે બેઠો છે એ ગોવાળિયો છે, આપણો કાનુડો છે. બરાબર ને? ફરક છે. તો જયારે ભક્તિની વાત થાય છે ત્યારે કૃષ્ણ એમ કે છે સર્વધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ, મને જ. પણ જયારે ઓપ્યુલન્સની વાત થાય, યજ્ઞની વાત થાય, કર્મની વાત થાય તો ભગવાન કે વિષ્ણુ પ્રીત્યાર્થ. એમાં કોઈ તફાવત નથી. સમજવામાં કઈ ભૂલ કરવાની બિલકુલ જરૂર નથી. કઈ વિષ્ણુ લખે, કૃષ્ણ લખે, વોટ એવર, કોઈ ફરક નથી તત્વની દ્રષ્ટિએ એમાં. બરાબર, બધું એક ના એક છે. બરાબર. તો જે કઈ કર્મ કરીએ કોની પ્રસન્નતા માટે? ભગવાનની પ્રસન્નતા માટે. બરાબર. તો સારા નરસા પરિણામો આપણે ભોગવવા પડતા નથી. કોઈ પણ કર્મ છે એ વિષ્ણુ માટે. અને કઈ રીતના? તો કે અધિકારી ગુરુનું માર્ગદર્શન હોવું જોઈએ. બરાબર. દીક્ષા લેવી જોઈએ. આપણને અર્જુનજીએ બીજા અધ્યાયમાં આપણને કહી દીધું છે કે દીક્ષા લેવી જોઈએ. દીક્ષા લઈ, ગુરુનું શરણ લઈ અને ગુરુના માર્ગદર્શન હેઠળ જો વિષ્ણુ પ્રીત્યાર્થે કર્મ કરીએ તો કોઈ બંધન થતું નથી. ને આપણે જરૂરથી ગો બેક ટુ ગોડેડ, આપણા ગોલોકધામમાં આપણે પ્રવેશ કરી શકીએ છીએ. એના સિવાયના કોઈ પણ કર્મ છે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે હોય, એ સારા હોય કે ખરાબ હોય. તમને એવું લાગે કે ભાઈ હું બહુ દાન કરું છું, હું બહુ સારું કામ કરું છું, નહીં, બંધન છે ભાઈ એમાં પણ. હું તમને ડિટેલમાં નથી લઈ જતો. લેવલ 1 માં આપને ખબર છે 4 પ્રકારના કર્મ છે. બરાબર ને? સકામ કર્મ છે, વિકર્મ છે, અકર્મ છે, નિષ્કામ કર્મ છે. એમાં અકર્મ સિવાયનું બધું બાંધે છે. સકામ કર્મ બાંધે છે. ભલે તમને એવું લાગે કે હું બહુ મોટો દાનવીર છું, નહીં, બાંધે છે. બરાબર. એટલે ભગવાન અર્જુનને કર્મકાંડથી કર્મયોગમાં લઈ જાય છે. હવે કોઈ વ્યક્તિ છે ભૌતિક જીવન સાથે ખૂબ જોડાયેલી હોય તો એ નિષ્કામ કર્મયોગ ના કરી શકે. નહીં ભાઈ, હું કૃષ્ણ માટે નહીં, બરાબર, મારાથી બધું હું કૃષ્ણને ફળ કઈ રીતના અર્પણ કરી શકું? આપણે આની ચર્ચા પહેલા પણ થઈ છે. તો ભગવાન એને યોગની સીડી આપે છે કે ભાઈ કઈ વાંધો નહીં, તું નીચલા પગથિયેથી તો ચાલુ કર. આપણે 12મા અધ્યાયમાં ભણીએ છીએ, તમને બધાને યાદ છે ને, ભક્તિના જે સ્ટેજ ભગવાન આપે છે, પ્રગતિશીલ તબક્કાઓ. સૌથી ઉપર અનન્ય ભક્તિ આવે, પછી સાધના ભક્તિ આવે, નિષ્કામ કર્મયોગ આવે, સકામ કર્મયોગ આવે. બરાબર. તો ભગવાન ત્યાં પણ આપણે યોગની સીડી આપે છે. ભગવાન અહીંયા પણ સમજાવે છે. એટેન્ડન્સ લિંક મોકલવા માટેની વિનંતી મોકલેલી છે જિજ્ઞેશ દરબારજી તમને. ઓકે. તો કર્મકાંડથી કર્મયોગ સુધી લઈ જવાની વાત કરે છે. શ્રીલ પ્રભુપાદજી આપણને બરાબર લિફ્ટ આપે છે. તો હું તમને જે સીડી છે સમજાવવાની કોશિશ કરું છું, યોગની જે સીડી છે. તો સૌથી પહેલા આપણે બધા પશુ જીવનમાં હોય. પશુ જીવન એટલે કે જેમાં 4 જ વસ્તુ હોય. શું હોય બોલો? કઈ 4 વસ્તુ હોય પશુ જીવનમાં? આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. બસ 4 વસ્તુ આપણે કરીએ, 4 વસ્તુ પશુ કરે. કોઈ ફેર નહીં. બહુ બધું બેંક બેલેન્સ રાખીએ, બધું કરીએ અને સારા કપડા પહેરીએ એટલે શું કે તમે માણસ બની ગયા છો? હા, સરસ મજાની ટાઈ બાય બાંધી દો અને તમે સૂટ બૂટ પહેરો તો માણસ બની ગયા છો? નહીં, કોઈ ફરક નથી. તમારો ને શેરીમાંના કૂતરામાં કોઈ જ ફરક નથી. જો તમે કૃષ્ણને ઓળખતા નથી, જો તમે તમારી બુદ્ધિનો ઉપયોગ તમારી આત્માની ઉન્નતિ માટે નથી કરતા ને, તો કૂતરો પણ એની આત્માની ઉન્નતિ માટે કઈ નથી કરતું. એ પણ એની મજા જ શોધે છે. બધી જગ્યાએ ખાવાનું શોધે છે. બરાબર. જાતીય જીવન શોધે છે. બરાબર. ક્યાં બખોલ બનાવી, ક્યાં સેફટી છે, એ જ કરે છે આખો દિવસ. સુવે છે, ખાય છે, બખોલ બનાવે છે, જાતીય જીવન. તો આપણે એ જ કરીએ છીએ ને ભાઈ. સુવે છીએ, સવારે મોડા ઉઠીએ છીએ, આખો દિવસ પૈસા પૈસા પૈસા, આપણે એક બખોલ બનાવીએ છીએ, જાતીય જીવન. બરાબર. આપણે એ કરીએ. ફરક શું છે ભાઈ? આપણામાં પશુમાં કોઈ ફરક નથી. તો હવે આગળ આવે કર્મકાંડ લેવલ. કર્મકાંડ લેવલ એટલે વેદોની અંદર અમુક એવા પાર્ટ આપેલા છે કે જે એમાં કર્મકાંડ એટલે કે ભાઈ આવા યજ્ઞ કરશો તો આ ફળ પ્રાપ્ત થાય, આ ફળ પ્રાપ્ત થાય, તો એમાં આવે. એમ કરતા કરતા આગળ એને ખબર પડે કે ભાઈ સકામ કર્મ કરીએ, આપણે દાન કરીએ, પુણ્ય કરીએ. બરાબર. એનાથી શું થાય? તો કે એના કર્મના ફળ મળે, કીર્તિ મળે, સંપત્તિ મળે, નેક્સ્ટ બર્થ છે સુધરી જાય. એમ કરતા કરતા એને ખબર પડે કે નહીં, સકામ કર્મ તો સારું બાંધે છે, નિષ્કામ કરીએ કોઈ ફળની આશા વગર. બરાબર. એમ કરતા કરતા જ્ઞાન યોગમાં આગળ વધે. જ્ઞાન યોગમાં આગળ વધે એટલે કાં તો જ્ઞાનનો સંચય થાય, બહુ બધા શ્લોક ને બધું બહુ કંઠસ્થ કરે, વેદો વાંચી લે, અને પછી તો કે સૂર્યપ્રકાશ એટલે બ્રહ્મના લેવલ સુધી પહોંચી શકે. ભાઈ હું ગયો તો અને મેં બહુ તપ કર્યું, ભાઈ ત્યાં ખાલી પ્રકાશ છે, પ્રકાશ ભાઈઓ, ખાલી પ્રકાશ. ભગવાન જેવું કઈ નથી.
ભગવાન નિરાકાર છે, પ્રકાશ પ્રકાશ પ્રકાશ, બીજું કઈ નથી. આ બધા ત્યાં સુધી પહોંચી શકે. થોડુંક આગળ વાંચે તો ખબર પડે કે ભાઈ અષ્ટાંગ યોગ છે, અષ્ટાંગ યોગમાં આગળ વધે અને હૃદયમાં પરમાત્માની ઉપાસના કરે તો બહુમાં બહુ તો સૂર્ય ચક્ર એટલે કે પરમાત્મા સુધી પહોંચી શકે. પણ ત્યાં પહોંચ્યા પછી પણ કેટલા બધા હિમાલયની ગુફાઓમાંથી ફરીથી સંસારમાં આવે, મોટા મોટા અખાડા બનાવે, મર્સિડીઝ ગાડીઓમાં ફરે અને ફરીથી એ જ આહાર, નિંદ્રા, ભય અને મૈથુન ફરીથી પશુ જીવનમાં પડતા આપણે કેટલા બધાને જોયા છે કે નહીં? બરાબર. અને છેલ્લો ઉપરનો તબક્કો જે છે ભક્તિ યોગ. સૂર્ય ગ્રહમાં પ્રવેશ કરે ને ખબર પડે કે નહીં, અહીંયા તો સૂર્યદેવ વિવસ્વાન છે, અહીંયા તો સૂર્ય નારાયણના કારણે શક્તિ પ્રાપ્ત થઈ રહી છે, કૃષ્ણ છે. ભક્તિ યોગ તો આ યોગ સોપાન છે. પશુ જીવન કે જેમાં અનિયંત્રિત ઇન્દ્રિય સંતોષ, આગળ આવે કર્મકાંડ. કર્મકાંડ લેવલે થોડુંક નિયંત્રિત ઇન્દ્રિય સંતોષ થાય. જો બહુ નોનવેજ ખાતા હોય, માંસાહાર આડે ધડ કતલ કરીને ખાતા હોય તો વેદોમાં વર્ણન છે કે ભાઈ ચલો કે ભાઈ દેવી દેવતાઓ છે, કે ભાઈ મહાકાલી છે, બરાબર, એમને તમે ભોગ લગાડે અર્પણ કરીને પછી તમે માંસાહાર કરો, બરાબર, કે ભાઈ મહિનામાં 2 વખત આવે કે ભાઈ એ રીતના મહાકાલીને તમે અર્પણ કરીને પછી 6થા ભાગનું તમે ખાઈ શકો, બરાબર. તો એ વાંચે તો એને થાય કે નહીં, આ રીતના કરશું ને તો મને આનું પાપ નહીં લાગે. જે હું આડેધડ હત્યા કરું છું એના કરતા આ રસ્તે જાય પછી કર્મકાંડમાં. કર્મકાંડમાં આગળ વધે, વાંચે પછી ખબર પડે સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ ને છેલ્લે ભાવ ભક્તિ, પ્રેમ ભક્તિ. આ એક બીજો તબક્કો છે, આ રસ્તા છે. તો તમે જુઓ તો પશુમાંથી કર્મકાંડ, સકામ કર્મ, નિષ્કામ કર્મ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ ને છેલ્લે ભક્તિ યોગ. ખૂબ જ અઘરું છે ને. ધીમે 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 આગળ વધતું જવું, વેદો વાંચવાના, પુરાણો ખબર પડે. બીજું પશુ જીવનથી કર્મકાંડ, સકામ કર્મ, નિષ્કામ કર્મ અને પ્રેમ ભક્તિ. પણ આ બે કરતા શીલ પ્રભુપાદજી છે એક ડગલું આગળ વધી અને સીધું પશુ જીવનમાંથી શું હતું કે શુદ્ધ ભક્તોનું આત્મસમર્પણ. ડાયરેક્ટ પશુ જીવનમાં હતા અને એક લિંક મળી ગઈ છે નહીં તો કે ભાઈ લેવલ 1 ના ભગવદ ગીતાના ક્લાસ ચાલુ છે, જોડાઈ જાવ ને. સીધા લેવલ 1 ના ભગવદ ગીતાના ક્લાસમાં જોડાઈ ગયા, બરાબર. લેવલ 1 અને લેવલ 2 માં આવ્યા, બધા કન્સેપ્ટ ક્લિયર. ભગવાન કોણ છે? ભગવાન તો કૃષ્ણ છે. વારંવાર તો કે છે, બ્રહ્માજી કે છે, શિવજી કે છે, ઇન્દ્ર કે છે. અચ્છા, કરવાનું શું છે? ભગવદ ગીતાનો સાર શું છે? તો કે ભગવત શરણાગતિ. સિમ્પલ કે ભાઈ ભક્તોનું સમર્પણ, બરાબર. એમનો કે સંગઠન એટલે કે એનો બરાબર કોન્ટેક્ટ થયો, ગ્રુપ બન્યું, પછી સીધી સાધના ભક્તિ ચાલુ. લેવલ 1 માં 4થા દિવસથી પહેલી માળા ચાલુ, ડાયરેક્ટ સાધના ભક્તિ, બરાબર. અને આગળ જાય એમ કરતા કરતા ભાવ ભક્તિ ને સીધી પ્રેમ ભક્તિ. શીલ પ્રભુપાદજી કેટલું સ્પીડી બનાવે છે, કારણ કે સમય ક્યાં છે આપણી પાસે આ બધું કરીને અહીંયા પહોંચવાનું છે આપણી પાસે સમય. એટલે આ વેદોમાં બધું આપેલું છે, આ બધું જ છે. કર્મકાંડ, સકામ કર્મ, નિષ્કામ કર્મ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ. એ એટલા માટે છે કે આ પ્રગતિશીલ તબક્કો છે. કર્મકાંડ લેવલે માંસાહારનું વેદોમાં એટલા માટે આપેલું છે કે માણસોની ટેવ સુધરે. ઘણા બધા એનો ઊંધો અર્થ લે, જો વેદોમાં લખ્યું છે નોનવેજ ખાવું જોઈએ. અરે ભાઈ એના જેવું છે કે મારી પાસે કોઈ દર્દી આવે, કોઈ પેશન્ટ આવે, બરાબર, દિવસમાં એ 50 બીડી પીતો હોય, બરાબર, તો હું એને સલાહ આપું કે ભાઈ બીડી તું પીવે છો શું કામ? તો કે ભાઈ હું બીડી ના પીવું ને મને પેટમાં ગેસ થઈ જાય છે. અચ્છા, પાચન માટે પીવી છે ને? એક કામ કર, તું એક જમીને તું અત્યારે બીડી પીએ બપોરે અને એક સાંજે જમીને બીડી પીજે, 2 બીડી પીવાની. જો સીધું 25 માંથી 2 બીડી દર્દી પહોંચી ગયો છે. પણ હવે ધારો કે કોઈ મારું એટલું જ રેકોર્ડિંગ સાંભળે તો શું કે સાહેબ દર્દીને કહેતા હતા 2 બીડી રોજ પીવી જોઈએ. હવે જે નથી પીતા એને ચાલુ નથી કરવાની. ઓલો 50 પીતો હતો ને એને 2 લઈ આવવાનો છે. તો જે માંસાહાર નથી કરતા એને વેદો વાંચીને ચાલુ નથી કરવાના. ઓલો જે રોજ ખાતો હતો ને એના માટે વેદોમાં વર્ણન છે કે ભાઈ થોડાક નિયમબદ્ધ થઈને ચાલુ કરો. એ આ રીતના વેદોની અંદર ઉલ્લેખ છે. જે બધું દેવી દેવતાઓની પૂજા છે બધું આ રીતના ઉલ્લેખ છે, બરાબર. ભગવાન કહે છે કે સર્જનના પ્રારંભે સમસ્ત પ્રાણીઓના સ્વામીએ વિષ્ણુ માટેના યજ્ઞ સહિત મનુષ્યો તથા દેવોના વંશનું સર્જન કર્યું અને તેમને આશીર્વચન કહ્યા, તમે આ યજ્ઞથી સુખી રહો, કારણ કે કરવાથી તમને સુખપૂર્વક રહેવા અને મુક્તિ પામવા માટે સર્વ ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થઈ શકશે. હવે ભક્તિ નથી, તમને ભક્તિમાં રસ નથી, તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ નથી, માની લીધું ભૌતિક જગતમાં તો સુખી રહેવું છે ને. અહીંયા તો રોકડા જોઈએ, રૂપિયા જોઈએ, સારી પત્ની જોઈએ, ગાડી જોઈએ, બંગલા જોઈએ, જોઈ છે કે નહીં?
ભગવાન કહે છે એના માટે પણ કરવું પડશે બેટા. અહીંયા રહેવું છે ને, ભૌતિક જગતમાં રહેવું છે ને, તો એના માટે પણ આપવું પડશે. કારણ કે બધી જે ભૌતિક જરૂરિયાતો છે પૂરી કોણ કરે છે? દેવી દેવતાઓ. દેવી દેવતાઓ કોણ છે? ભગવાનના અધિકારીઓ છે. તો એટલીસ્ટ એને તો તારે અર્પણ કરવું પડશે. ભારત દેશમાં રહેવું હોય તમારે, તમે ગમે એટલો બિઝનેસ નીતિમત્તાપૂર્વક કરતા હોય, બરાબર, તો પણ તમારે તમારા ઇન્કમ માંથી ઇન્કમ ટેક્સ તમારે ચૂકવવો પડે છે. ચૂકવવો પડે કે નહીં? સરકાર તમારે ત્યાં બરાબર ભેગી કામ કરવા આવે છે, બરાબર. તમે લાખ રૂપિયા કમાતા હોય તો તમે જે સ્લેબમાં આવતા હોય 10%, 20%, 30%, બરાબર, સીધા 10,000 રૂપિયા ઇન્કમ ટેક્સમાં જાય કે નહીં? બરાબર. હવે કામ તો તમે કરો છો. એમાં આવે છે નરેન્દ્ર મોદી ભેગા કાલ 2 કલાક હું તારું કામ કરી દઉં? આવે છે? શું કામ ભાઈ આપો તમે? વાય? બધી જરૂરિયાતો પૂરી પાડે છે. ભારત દેશમાં આપણે રહીએ છીએ, રોડ રસ્તાઓ બધી ફેસિલિટી. તો અનંત બ્રહ્માંડોની બધી જરૂરિયાતો પૂરી કરનાર જે છે કૃષ્ણ, એના માટે કઈ ટેક્સ નહીં આપણે ચૂકવવાનું ભાઈ, કઈ ટેક્સ નહીં. મફતમાં જ બધું વાપરવાનું. હવા, પાણી, વરસાદ, ઇવન આ શરીરે એનું દીધેલું છે એ એમ જ વાપરવાનું. મોજ મજા કરવા જ વાપરવાનું. કઈ ટેક્સ નહીં આપવાનું. ભગવાન કહે છે કે ભાઈ આ ભૌતિક સૃષ્ટિની જે કઈ રચના છે, બરાબર, એ એટલા માટે જ કરી છે કે તમે બધાએ કીધું કે અમારે ભોગો ભોગવવા છે, તો ભોગો ભોગવવા માટે ભૌતિક સૃષ્ટિની રચના કરી. તમે ભોગો ભોગવતા ભોગવતા વેદો વાંચી અને તમે શુદ્ધતા પ્રાપ્ત કરીને ફરીથી આવી જાઓ. તમને ખબર પડી જશે આપ જે ભોગવવા માટે ગયા હતા ને ત્યાં ખરેખર કઈ ભોગવવાનું છે નહીં. તમે પાછા મારા ધામમાં આવી જાઓ. બરાબર. એટલે ભગવાન છે આપણને ખરેખર જે મનુષ્ય જીવનનો જે સાચો ઉદ્દેશ્ય છે, વેદોનો જે સાચો ઉદ્દેશ્ય છે, આ બધા શ્લોકમાં સમજાવે છે કે વેદોનો અલ્ટિમેટ સાર શું છે? વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. કે ભાઈ વેદો જાણીને મને જાણવાનું છે અને પાછું તમારે ફરીથી મારા ધામમાં આવવાનું છે. તો કળિયુગની અંદર કયો યજ્ઞ આપણે કરી શકાય? અહીં યજ્ઞથી સુખી રહી શકાય, કારણ કે કરવાથી સુખપૂર્વક રહેવા માટે બરાબર ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય. તો કયો યજ્ઞ છે કળિયુગનો? હમણાં તમે કીધું યજ્ઞ નામ જપ યજ્ઞોસી. સંકીર્તન યજ્ઞ, બરાબર, દિવ્ય પદ્ધતિ છે. બરાબર. મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુ આવ્યા. કૃષ્ણ પોતે દ્વાપર યુગમાં આવીને બધું કહી ગયા, પણ આપણે બધાએ ભગવદ ગીતા ખોઈલી જ નહીં. આપણે બધા ભગવદ ગીતા વાંચી જ નહીં. આપણે તો મંદિરમાં રાખી દીધી, લાલ કપડું વીટીને, દોરી ટાઈટ સરસ બાંધીને, દોરી ખુલે જ નહીં કોઈ દી. બરાબર. સરસ મજાની મંદિરમાં મૂકીને પછી ત્યાં રોજ આરતી કરવા માંડ્યા. આરતી માટે હતી જ નહીં, વાંચવાની હતી. બરાબર. એટલે કૃષ્ણ પાછા આવે છે મહાપ્રભુ બનીને. બરાબર. ચૈતન્ય મહાપ્રભુ બનીને આવે છે. કઈ વાંધો નહીં, તમારાથી શરણાગતિ તો ના થઈ. મેં કીધું તમને કે હું તમારા બધા પાપ નાશ કરી દઈશ. બરાબર. સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ. કે ભાઈ બધું છોડીને મારી પાસે આવો. તમે ના આવ્યા ને, કઈ વાંધો નહીં, છોડો ભાઈ, તમારા નથી થતું. હવે એક કામ કરો, ખાલી મારું નામ લેશો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અરે આટલું કરવાથી પણ હું ધામમાં લઈ જઈશ. કેટલા દયાળુ છે કૃષ્ણ, તમે જુઓ. ખાલી મારું નામ. બરાબર. તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પોતે કૃષ્ણ છે, એનો રેફરન્સ પણ શ્રીલ પ્રભુપાદજી 8 શ્લોકના ભાવાર્થની અંદર શ્રીમદ ભાગવતમનો આઈ થિંક શ્લોક મૂકે છે. કૃષ્ણ વર્ણમ દ્વિષા અકૃષ્ણ સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞ સંકીર્તન પ્રાય યજંતી શું મેં કસમ. કે જે ખરેખર બુદ્ધિશાળી માણસો હશે ને, એ સમજી શકશે કે ભગવાન કૃષ્ણ પોતેના પાર્ષદો સહિત સંકીર્તન યજ્ઞ દ્વારા, બરાબર, આવે છે. સંકીર્તન આંદોલન લઈને આવે છે કળિયુગમાં. બરાબર. તો ભગવાન આપણને અહીંયા અર્પણ કરવાનું કે છે. હવે ભગવાન કે છે યજ્ઞો દ્વારા પ્રસન્ન થઈને દેવો તમને પણ પ્રસન્ન કરશે. જો ભગવાન કેટલા કૃપાળુ છે. કે છે કે ભાઈ કાંઈ વાંધો નહીં, મારી પૂજા નથી કરતા ને, મને અર્પણ નથી કરતા ને, તો કાંઈ વાંધો નહીં, તમને જે આપે છે ને, બરાબર, વરુણ દેવ છે, વાયુ દેવ છે, એટલીસ્ટ એને તો તમે કંઈક આપો. એને આપશો ને તો એ પ્રસન્ન થશે. બરાબર. અને એ રીતના માનવો અને દેવો વચ્ચેનો સહકારથી સૌનો અભ્યુદય થશે. તમે સુખી, દેવતાય ખુશ. બરાબર. ને તમને બધું મળશે તો તમે ખુશ. ધારો કે તમારે ભક્તિ નથી કરવી, ખાલી કર્મકાંડ લેવલની વાત આપણે કરીએ, તોય તમારે દેવતાઓને ઓફર કરવું પડે છે. બરાબર. દેવું ખૂબ જરૂરી છે. શાસ્ત્ર લખે છે કે દેવું આપણે જરૂરી છે, પણ આપણે કળિયુગમાં આપી શકતા નથી, દઈ શકતા નથી.
બરાબર. શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં સરસ સમજાવે છે કે ભાઈ ખરેખર જે દેવતાઓ છે કોણ છે, તો કે ભગવાન દ્વારા નિમાયેલા એમના વહીવટી કરતા જે અધિકારીઓ છે એ છે. બરાબર. આપણા બધાનું જે કહેવાય કે ધારણ પોષણ કરવા માટે ભગવાને અલગ અલગ વ્યવસ્થા મૂકેલી છે. આપણા સર્વશક્તિમાન જે પિતાજી છે, એક આપણું એમના એક બાળક છે, આપણે એના બાળક છીએ, ઈર્ષાવશ આપણે એનાથી દૂર થઈ ગયા કે ભાઈ ના મારે જુદું રહેવું છે, કે કાંઈ વાંધો નહીં. તો એ આપણને બધાને આપણી વ્યવસ્થા માટે પોતાના અધિકારીઓ મોકલે છે આપણી સેવા માટે. કેટલા દયાળુ છે. આપણે બધા ભગોળા છીએ, ભાગીને આવ્યા છીએ ત્યાંથી, ના અમે તમારી સેવા નહીં કરીએ, તો પણ કૃષ્ણ છે એમના અધિકારીઓને મોકલે છે આપણું ધ્યાન રાખવા માટે. તો ભગવાન કે એટલીસ્ટ એને તો અર્પણ કરો ભાઈ. બરાબર, મારાથી તમને ઈર્ષા છે પણ તમને જે આપે છે એને તો અર્પણ કરો. તો ભગવાન દ્વારા વેદોનું જ્ઞાન આવે. બરાબર. વેદો વાંચીને આપણે ખબર પડે કે આપણે કયા ગુણ કર્મમાં છીએ અને એ ગુણ કર્મ મુજબ આપણે આપણું કર્મ નક્કી કરીએ, આપણી ફરજ નક્કી કરીએ. બરાબર. આપણો જે કઈ નિયત કર્મ નક્કી થાય અને એ કર્મ દ્વારા આપણે ત્યાગ કરીએ. ત્યાગ કરવાથી શું થાય? બરાબર. યજ્ઞ કરવાથી શું થાય? તો કે દેવી દેવતાઓ પ્રસન્ન થાય ને વરસાદ આપે છે આપણને. વરસાદ દ્વારા અનાજ પ્રાપ્ત થાય, અનાજથી આપણને ભોજન પ્રાપ્ત થાય ને એ જો ભોજન કૃષ્ણને અર્પણ કરવામાં ના આવે ને, બરાબર, તો પૂરું થઈ ગયું. આપણે ચોર છીએ, ચોર. બરાબર. તો આખું યજ્ઞ ચક્ર છે એ પૂર્ણ થવું ખૂબ જ જરૂરી છે. બરાબર. કારણ કે એ જે આહાર છે, અહીંયા જે શ્લોક છે વેદોનો શ્લોક છે. વેદોમાં પણ કહેવામાં આવ્યું છે કે આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ, સત્વ શુદ્ધો ધ્રુવ સ્મૃતિ, સ્મૃતિ લબ્ધ સર્વગ્રંથિના વિપ્રમોક્ષ. કે ભાઈ યજ્ઞ કરવાથી, ઓફર કરવાથી, ભગવાનને ભોગ લગાડવાથી જે પદાર્થો છે પવિત્ર થઈ જાય છે. અને આવા પવિત્ર પદાર્થો ખાવાથી અસ્તિત્વ શુદ્ધ થાય. બરાબર. મગજમાં રહેલી જે સૂક્ષ્મ પેશીઓ છે પવિત્ર બને. અને જ્યારે એ પેશી પવિત્ર બને ને ત્યારે માણસ છે મુક્તિના માર્ગ વિશે વિચારી શકે છે. ભોગ લગાડવો ખૂબ જરૂરી છે. જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનારા વિભિન્ન દેવો યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈ તમારી બધી જરૂરિયાતોની પૂર્તિ કરશે. કોણ વ્યવસ્થા કરે છે? આ ભગવાન પોતે કહે છે કે તમારી જીવનની બધી જે જરૂરિયાતો છે એ દેવો યજ્ઞ સંપન્ન તમે કરશો તો પ્રસન્ન થઈને પૂરું કરશે તમારી જરૂરિયાતો. પરંતુ જે મનુષ્યો આ પ્રાપ્ત ઉપહારો દેવોને અર્પણ કર્યા વગર પોતે ભોગવે ને, નક્કી ચોર છે. બરાબર. કર્મકાંડ, જ્ઞાનકાંડ અને એક ભક્તિ. એનું એક રાધાનાથ, પરમ પૂજ્ય રાધાનાથ મહારાજ છે, સરસ મજાનું ઉદાહરણ આપે છે કે ભાઈ કોઈ માણસ ચાલ્યો જાય છે, એનું પાકીટ પડી જાય છે પૈસાથી ભરેલું. બરાબર છે. હવે ધારો કે કોઈ માણસ નીકળે અને જો પાકીટ લઈ લે અને એના પૈસા કાઢી અને એ વાપરે ને ભોગવે, એને કહેવાય કર્મકાંડ. જે આપણા છે જ નહીં, આપણે લઈ લીધા ને આપણે એ ભોગવીએ છીએ, તો એ ચોર છે, કર્મકાંડ છે. બીજો છે જ્ઞાન યોગી. જ્ઞાન યોગી એવું માને કે આ સંસારમાં આપણું કઈ છે જ નહીં, મારું આ સંસારમાં કઈ છે જ નહીં. બરાબર. હું તો કમ્પ્લીટલી વૈરાગી છું, ત્યાગી છું. એ જોવે છે, પાકીટને જોવે છે, પણ એ અડતો નથી, ચાલ્યો જાય છે. બરાબર. અને ત્રીજો જે છે કૃષ્ણ ભાવના અમૃતમાં જે કાંઈ હોય, ભક્તિ યોગી છે, એ નીકળે છે અને જોવે છે કે પાકીટ પડ્યું છે, ઓલા ભાઈનું છે, તરત પાકીટ ઉપાડી અને જેનું છે એને પાછું આપી આવે છે. તમારું પડી ગયું છે. બરાબર. એ છે ભક્તિ યોગ. કોનું છે બધું? કૃષ્ણનું. આપણું કઈ છે જ નહીં, તો બધું પાછું એને આપીએ. તમે એટલું મોટું પાકીટ આપવા જાઓ ને, ઓલો તરત પાકીટમાંથી કાઢીને તમને આપે કે આ રાખો. બરાબર. ખુશ થઈને આપે. એને કહેવાય પ્રસાદ. સેમ વે. એ તો આ તો આપણે માણસોની વાત થાય છે. કદાચ પાકીટમાં 5000 હોય તો કદાચ ઓલો 500 કાઢીને આપે. કૃષ્ણ એવું નથી કરતા. કૃષ્ણ બધું પાછું આપી દે છે અને ઉલટાનું પ્રસાદ બનાવીને પાપ કર્મો એમાંથી લઈને આપણને આપે છે. બરાબર. તો આ ડિફરન્સ છે. રાધાનાથ સ્વામી સરસ મજાનું ઉદાહરણ આપીને આપણને સમજાવે છે. બરાબર. તો આપણું કઈ છે જ નહીં. જે કઈ જગત બનાવ્યું છે કૃષ્ણનું છે. ઘરે જીબી નું બિલ આવે કે નહીં? બધાને આવે છે ને, વીજળી વાપરી તો. ક્યારે એવું થયું કે સૂર્યપ્રકાશનું બિલ આવવું જોઈએ ને એ આપણે બિલ ભરવું જોઈએ? કોઈ દી વિચાર્યું? પાણીનું બિલ આવે છે કે નહીં ઘરે? ક્યારે એવું વિચાર્યું કે ઓક્સિજનનું બિલ આવવું જોઈએ? હમણાં ઓલો કોરોના હતો ત્યારે ડોક્ટરોએ તમને બધાને લાંબા કરી દીધા હતા. બરાબર ને? ઓક્સિજનના બાટલા ગોતવામાં લાઈનમાં ઉભા રહી ગયા હતા કે નહીં બધા? એક બાટલા બ્લેકમાં વેચાતા હતા. ત્યારે કેમ તમે બધાએ પૈસા દીધા ઓક્સિજનના?
કોઈ દિવસ એવું થયું કે આ ઓક્સિજન અવિરતપણે બરાબર 60 વર્ષ 70 વર્ષથી હું વાપરું છું તો મારે એનું કંઈક ઓફર કરવું જોઈએ? બરાબર, બધું કૃષ્ણનું. ઇવન આ બોડી છે બધું કૃષ્ણનું છે. આપણે એટલીસ્ટ ને થેન્ક યુ કહેવું જોઈએ, નહીતર આપણે ચોર છીએ. પિતાજી છે આપણી ખુશી માટે બધી વ્યવસ્થા કરે, આપણે બધા ભગોળા છીએ છતાં એ બધી આપણી વ્યવસ્થા કરે, આપણે એની વેલ્યુ નથી, આપણે એમની કદર નથી કરતા. હા, શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કે ભાઈ દેવો છે એ ભગવાનના પ્રતિનિધિ છે. બરાબર, તો ભગવાન આપણને સમજાવે છે કે કઈ વાંધો નહીં, મારી પાસે ના આવતો, એટલીસ્ટ મારા પ્રતિનિધિ પાસે જા. એટલીસ્ટ તું એવું તો માને જો તારા ઉપર કોઈક છે. આટલું તો નાસ્તિક કરતા તો સારું. નાસ્તિક તો એવું માને કે મારા ઉપર કોઈ છે જ નહીં, ભગવાન ભગવાન કઈ છે નહીં, તો એટલીસ્ટ તું દેવી દેવતાઓ પાસે છે. ચલ, બરાબર. તો આ રીતના સમજાવે છે. અને વેદોમાં આ જ પ્રગતિશીલ આખો તબક્કો છે. ભાઈ દેવી દેવતાઓની પૂજા વેદોમાં વર્ણન છે, તો વેદોમાં માંસાહારનું પણ વર્ણન છે. પણ એ કોના માટે? કે તમો ગુણી જે છે એના માટે પશુ બલિ કરીને માંસાહાર. સત્વગુણી માટે વિષ્ણુની પૂજા છે વેદોમાં, કે સત્વગુણી છે એના માટે માંસાહાર નથી. એના માટે ક્લિયર કટ છે વિષ્ણુની પૂજા છે. સૌથી જે શ્રેષ્ઠ છે પૂજા છે વિષ્ણુની પૂજા છે. કારણ કે આ બરાબર આ જે છે પ્રગતિશીલ તબક્કા કહેવાય કે કઈ રીતના આપણે કૃષ્ણ પાસે પહોંચી શકીએ. તો આપણું કઈ છે નહીં, શાકાહાર હોય કે માંસાહાર હોય, આપણું કઈ છે નહીં, બધું કૃષ્ણ દ્વારા બને. ખેડૂત ખેતી કરે, પાણી કોનું? જમીન કોની? ખાતર કોને બનાવ્યું? સૂર્યપ્રકાશ કોનો? બીજ કોને બનાવ્યું? બધું તો કૃષ્ણનું છે. તમારું શું છે? કઈ નથી. કારખાનામાં બધો કાચો માલ છે, કાચો માલ ક્યાંથી આવે છે? બધું કૃષ્ણ પાસે. કઈ વાંધો નહીં. ભગવાન કે ડાયરેક્ટ ઓફર ના કરો તો કઈ નહીં, મારા અધિકારીને તો ઓફર કરો. પણ આપણે તો ભગવદ્ ગીતા શ્રીલ પ્રભુપાદજીના શરણે છે, તો આપણને તો ખબર છે કે આ બધાનું મૂળ કૃષ્ણ છે. તો શું કામ આપણે ડાયરેક્ટ મૂળમાં ઓફર ના કરીએ, ડાયરેક્ટલી ટુ કૃષ્ણ? વાય? બરાબર, કારણ કે દેવી દેવતાઓને ઓફર કરવાનું પાછું ફળ ભોગવવું પડે છે, આપણે બધાને ખબર છે. બરાબર. તો ભગવાનના ભક્તો હવે અહીંયા ભોગ લગાડવાની વાત આવે છે 3.13 ની અંદર. યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષ્ય ભુજ્યંતે તે તો ઘમ પાપા એ પચન આત્મકારણે. કે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે. હવે જે ચોર છે એની તો વાત થઈ ગઈ, પણ જે ભોગ લગાડે છે એની શું કન્ડિશન છે? કઈ ફાયદો છે ભાઈ ભોગ લગાડવાનો? ભગવાન કે યસ, યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષ્ય, સર્વ પ્રકારના પાપમાંથી ભગવાન કે એનું મુક્ત કરી દઉં છું. કારણ કે યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન પ્રસાદ લે છે. અને જે કોઈ પોતાની ઇન્દ્રિય સુખ માટે, ભાઈ મને પીઝા બહુ ભાવે છે, બસ તો આપણા માટે બનાવો છો, તો ભગવાન કે તમે નક્કી પાપ ખાવ છો. બરાબર. આપણે એમ થાય કે ભાઈ હું તો વેજીટેરિયન છું, પાપ છે ને? તમને બધાને આપણે લેવલ 1 માં સમજાવી દીધું છે કે તમારી પ્લેટમાં ખાલી એક ઘઉંની રોટલી બનીને આવે ને, એમાં બહુ બધું પાપ છે એની અંદર. જયારે ઘઉં બને ત્યારે દવા છાંટવામાં આવે, ટ્રેક્ટર ચલાવવામાં આવે, પાણી ખેતરમાં છોડવામાં આવે, કેટલા જંતુ મરી જાય. અને એ ઘઉં યાર્ડમાં જાય, યાર્ડમાંથી તમારી ઘરે આવે, ચક્કીમાં પીસાવા જાય, રોટલી બનીને આવે ને, કેટલાય બધા જીવોની હત્યા થઈ ગઈ છે. તો તમને શું લાગે છે? એનું પાપ નહીં લાગે તમને? તમે કર્મના સિદ્ધાંતોમાં માનતા હોય કે ના માનતા હોય, શાસ્ત્રોમાં જે સિદ્ધાંતો લખ્યા છે એ છે જ. અગ્નિનો ગુણ છે બાળવું. બરાબર. હવે નાનું બાળક એમ કે ભાઈ મને ખબર નથી અગ્નિ બાળે કે ના બાળે, હું તો હાથ નાખું, તો અગ્નિ એને પણ બાળશે. નાનું બાળક એમ કે ભાઈ આ વીજળીનો તાર છે થાંભલામાં, એમાં કરંટ આવે કે ના આવે મને ખબર નથી, હું નથી માનતો, પકડશે તો એને કરંટ તો આવશે. જે નિયમ છે નિયમ છે. તમે નાસ્તિક હોય તો પણ ભલે, કે તમે કૃષ્ણમાં શ્રદ્ધા ધરાવતા હોય તો પણ ભલે, તમે લો ઓફ કર્મ ફોલો કરતા હોય કે ના કરતા હોય, નિયમ તો લાગુ પડવાનો છે. એ બરાબર કન્ફર્મ છે. બરાબર. તો પાપમાંથી મુક્ત કઈ રીતના થઈ શકાય? આ બધા તો કે ભગવાન કે બસ ખાલી મને ઓફર કરી દો, બરાબર, મને ભોગ લગાડી દો. ઘણા બધા એમ કે ભોગ લગાડ્યું ઓછું જ કઈ થતું નથી. 2 રોટલી મૂકીને એક દાળ ને શાક ને વાટકો ભરીને મૂકી, કઈ ઓછું જ થતું નથી. અરે ભગવાનની ઇન્દ્રિયો આપણા જેવી ઇન્દ્રિયો છે નહીં. ભગવાન પોતાના શ્વાસોશ્વાસ દ્વારા અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ કરી શકે છે. ભગવાન પોતાના શ્વાસ દ્વારા વેદોની ઉત્પત્તિ કરી શકે છે. તો કઈ ભગવાનને જમવા માટે આમ આપણે જેમ આમ કોળીઓ બનાવીને મોઢામાં નાખવાની જરૂર નથી. ભગવાન ખાલી દ્રષ્ટિપાત કરે છે અને આપણે બધાને અહીંયા ભૌતિક જગતમાં ગર્ભાન્વિત કરે છે. બરાબર. ભગવાન પોતાની નાભીમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરે છે. આપણે કરી શકીએ છીએ કોઈ સ્ત્રીના બરાબર કહેવાય હેલ્પ વગર? શક્ય નથી ને.
ભગવાન કરી શકે. લક્ષ્મીજી એમની સેવા કરી રહ્યા છે પગની, છતાં એમની મદદ વગર ગર્ભોદક્ષાય વિષ્ણુની નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થાય કે નહીં? તો આપણી અને એની ઇન્દ્રિયોમાં ફરક છે. તમે વિગ્રહની સામે જ્યારે શ્રી અર્ચા વિગ્રહ છે મંદિરની અંદર, જ્યારે તમે એની સામે પ્લેટ મૂકો છો, ઠાકોરજી ખાલી જોવે છે ને જમી લે છે. એને કઈ આપણી જેમ કોડિયા લેવાની જરૂર હોતી નથી, બરાબર. પણ ત્રીજો માણસ હોય ને, એ જોવે તો એને એમ થાય કે આમાં કઈ ઓછું તો ના થયું. ઓલી દિવાળીની ગિફ્ટ જેવું હોય. દિવાળીમાં ધારો કે આપણે દિગ્નેશ ત્રિવેદી છે, બરાબર, મારા મિત્રો છે, હું ત્યાં ગયો હોય, સ્ટીલનો ડબ્બો લઈને ગયો હોય, ભાઈ હાલો દિવાળી છે ને હું તમારા માટે કાજુ કતરી લાવ્યો છું, એને ડબ્બો આપી દઉં. અંદર જાય, સ્ટીલનો ડબ્બો છે ખાલી કરીને પછી એમાં કઈક એનાથી કઈક કિંમતી વસ્તુ ભરીને મને આપે. પ્રભુજી આવ્યા છે, ખાલી હાથે થોડું જવા દે ભાઈ, ખાલી. હવે એમાં ઓલો જે ત્રીજો વ્યક્તિ જોતો હોય ને એને એવું લાગે કે પ્રભુજીએ સ્ટીલનો ડબ્બો દીધો, સામે ઓલાએ પાછો એનો ડબ્બો રિટર્ન કર્યો, આમાં કઈ નવીન તો કઈ થયું ને, કઈ ઓછું થયું ને, કઈ વધ્યું નહીં. પણ ફરક છે, જે દીધો એ ભોગ હતો અને જે આવ્યો એ પ્રસાદ છે. કૃષ્ણને જે તમે અર્પણ કરો છો એ ભોગ છે, અને કૃષ્ણ જે ફરીથી આપે છે, રિટર્ન ગિફ્ટ કરે છે, પ્રસાદ છે. તમને બધાને ખબર હશે કે મંદિરમાં જે પ્રસાદ હોય ને એવો ટેસ્ટ ક્યારેય ઘરે આવતો નથી. ભલે સામાન્ય ઇસ્કોનની ખીચડી હોય, એવો પ્રસાદનો એવો ટેસ્ટ કોઈ દી નથી આવતો ને, કારણ કે એમાં ભગવાનના આશીર્વાદ છે, ભગવાનનો પ્રેમ છે એની અંદર. શ્રીલ પ્રભુપાદજી ફોરેન ગયા, વિદેશ ગયા, તો કેટલા બધા હિપીઝને માત્ર ને માત્ર પ્રસાદ ખવડાવીને ભક્ત બનાવી દીધા. શ્રીલ પ્રભુપાદજી 70 વર્ષે કેટલા બધા, શરૂઆતમાં રેગ્યુલર 20 થી 22 જણા આવતા પ્રભુપાદજીનું લેક્ચર સાંભળવા. તો વિચાર કરો કે 20-22 જણાની રસોઈ બનાવવાની, એ વાસણો બધા સાફ કરવાના. ઓલા બધા કોઈ વાસણો સાફ નહોતા કરતા, પ્રભુપાદજી પોતે જાતે ઘસતા. તો બધાના વાસણો ઘસવાના, સાફ કરવાના. બીજે દિવસે પાછું એટલો જ ઉત્સાહ અને એટલો જ પ્રેમપૂર્વક કેટલું બધું મેનુ બનાવીને જમાડવાના. અહીંયા તો લગ્ન થયા હોય ને, પોતાના પતિ માટે ને સાસુ માટે બનાવવું હોય ને તો આપણને તકલીફ પડે. આ તો વિદેશમાં જવાનું, દારૂડિયાઓ, ગંજેરી, નશેડી, જેના બાપ દાદામાં કોઈ કૃષ્ણનું નામ નહોતું સાંભળ્યું, એને કૃષ્ણ કથા કહેવાની અને એને કૃષ્ણનો પ્રસાદ આપવાનો. તમે વિચાર કરો કેટલું ડેડિકેશન છે શ્રી પ્રભુપાદજી. કોઈ સામાન્ય વ્યક્તિ છે જ નહીં. ખરેખર તમે એમ વાંચો ને એમનું જે કઈ એના જે 10 વર્ષના કાર્યો, તો તમને એમ થાય કે આ શક્ય નથી. બરાબર, મોટી મોટી જે મેનેજમેન્ટની જે સ્કૂલો છે ને, IIM ને બધામાં, એમાં ભણાવવામાં આવે પ્રભુપાદજીને કે કોઈ માણસ 10 વર્ષની અંદર 108 મંદિરો બનાવવા, 14 વખત આખી પૃથ્વીની કેવો પ્રદક્ષિણા કરવાની, 70,000 લેટરના રિપ્લાય આપવાના, ભાગવતમના 18,000 શ્લોકનું એના પરપટ આપવાના, અનુવાદ આપવાના, બરાબર, ચૈતન્ય ચરિતામૃત, એના જેવી બીજી 70 બુકો લખવી, કોઈ સામાન્ય વાત છે? બરાબર, ભગવાનની શક્તિ એમની સાથે રહેલી છે. બરાબર, તો માત્ર ને માત્ર પ્રસાદથી કેટલા બધા હિપીઝને શ્રી પ્રભુપાદજી છે ભક્ત બનાવી દે છે. તો જરૂરથી તમારા બધા આ લેક્ચર પછી આવતીકાલથી ભોગ લગાડવાનું ચાલુ કરવું જોઈએ, નહીં તો કઈ અર્થ નથી ને આટલું બધું સમજાવવાનું. બરાબર ને? તો બધા દેહધારી પ્રાણીઓ, ભગવાન કહે છે બધા દેહધારી પ્રાણીઓ. હજી લગભગ 10 મિનિટ લઈ લઉં તો પ્રોબ્લેમ નથી ને? તો થોડુંક આજ કવર થઈ જાય આપણું. ઓકે, હા પ્રભુજી. ઓકે. તો બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. અન્ન છે વરસાદથી ઉત્પન્ન થાય, વરસાદ યજ્ઞ કરવાથી થાય, ને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય. હવે ઘણા બધા એમ કે ભાઈ ભગવદ્ ગીતા છે, મિથ છે, ને હવામાં વાતું છે, તો અન્ન છે એના માટે વરસાદ જોઈએ કે નહીં? એ તો સાચી વાત છે. અને આપણે બધા અન્ન ખાઈને પોષણ મેળવીએ છીએ, આમાં કઈ ખોટું છે? તો આ બે વસ્તુ સમજી શકાય, પણ ત્રીજી વસ્તુ સમજવા માટે જ્ઞાન ચક્ષુ જોઈએ કે ભાઈ વરસાદ છે યજ્ઞ કરવાથી થાય છે, આના માટે જ્ઞાન ચક્ષુ જોઈએ. આ બે વસ્તુ આપણે સમજી શકીએ. આ સમજવા માટે જ્ઞાન ચક્ષુ જોઈએ, જે આપણી પાસે નથી. બરાબર, તો યજ્ઞ કરવાથી વરસાદ વરસે. તો કયો યજ્ઞ? સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ. યસ, એ પણ ગુડ થાય તો એ બેટર છે, પણ સ્વાહા સ્વાહા વાળો જે યજ્ઞ છે એમાં પ્યોરિટી છે એ બહુ મેટર કરે છે, શુદ્ધતા એમાં બહુ મેટર કરે છે. એવા બ્રાહ્મણ હોય તો એ શુદ્ધ ચારિત્ર વાળો બ્રાહ્મણ હોય, જેની પોતાની સાધના એટલી સ્ટ્રોંગ હોય કે દેવી દેવતાઓનું આહવાન કરે અને એમની સાથે એ વાર્તાલાપ કરી અને તમને ઈચ્છિત ફળ અપાવી શકે. બ્રાહ્મણ જે હોય ને એનું આ કામ છે. પોતાની સાધના એટલી જોરદાર હોય. પછી અંદર જે આહુતિ, શુદ્ધ દેશી ગાયનું ઘી જોઈએ. હવે આપણે બધા ખાઈએ છીએ ડાલડાના લોંદા આપણે ખાઈએ છીએ. હવે એ કે દેવતાઓ ના ખાય, આપણે ખાઈએ છીએ ભાખરી ઉપર ચોપડીને. ન ખાય દેવતાઓ.
તો યજ્ઞ કળિયુગમાં શક્ય નથી. બરાબર, બધી સામગ્રીઓ શુદ્ધ મળવી શક્ય નથી. વેદ મંત્રોના ઉચ્ચારણ બહુ ઓછા બ્રાહ્મણો છે જેને વેદ મંત્રોના શુદ્ધ ઉચ્ચારણ આવડે છે, બહુ રેર છે. બરાબર, તો કળિયુગમાં એ પ્રેક્ટિકલ નથી. તો કયો યજ્ઞ કરવાનો? તો કે હરિનામ સંકીર્તન યજ્ઞ ગમે ત્યારે થાય અને ગમે તે કરી શકે. બરાબર છે. તો ખૂબ જ જરૂરી છે કે યજ્ઞ કરવું, ભગવાનને ઓફર કરવું, ભગવાનને ભોગ લગાડવો. ઘણા બધાને એમ થાય કે ભાઈ ખાલી કૃષ્ણને જ કેમ ભોગ લગાડવો? અરે કૃષ્ણ છે પરમ ભોગતા છે. ખાલી તમે કૃષ્ણને ભોગ લગાડો, બધા દેવી દેવતાઓ છે એમના અધિકારી છે, એમના પરમ ભક્ત છે, એમના જ શરીરના અંગો સમાન છે. ભાગવતમમાં આવે છે. બરાબર, અંગો સમાન છે. તો ભગવાનને ભોગ લગાડવાથી બધા જ દેવી દેવતાઓ છે પ્રસન્ન થઈ જાય. એટલે ક્યારેક આપણે કુળદેવીની ઉપાસના કરતા હોય તો આપણે થોડો ડર લાગે કે અત્યાર સુધી કુળદેવીની ઉપાસના અમે કરતા હતા, હવે કૃષ્ણને ભોગ લગાડીએ તો કુળદેવી નારાજ તો નહીં થઈ જાય ને? મંદિરની અંદર અમે કૃષ્ણનું સ્થાન ઊંચું આપશું અને અમારા વંશ પરંપરાગત જે અમારા માતાજી હતા એનું સ્થાન અમે નીચે રાખશું તો માતાજી નારાજ તો નહીં થઈ જાય ને? અરે કોઈ દી ના થાય. એને ખબર પડે કે નહીં, હવે આને સાચું જ્ઞાન આવ્યું છે, હવે આને ખબર પડી છે કે ભગવાન છે, કૃષ્ણ છે, કે જેની સેવામાં અમે બધા લાગેલા છીએ. શાસ્ત્ર આ જ કે છે, કૃષ્ણ પોતે ભગવદ ગીતામાં આવીને આ જ કે છે. બરાબર, તો કરવું જોઈએ. નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત રહે છે. ઘણા બધાને એમ થાય, ઘણા બધા એવા પ્રશ્ન કરે કે ભાઈ યજ્ઞમાં ભગવાન છે એવું ક્યાં લખ્યું છે? તો ભગવાન અહીંયા કે છે યજ્ઞોમાં સદૈવ ભગવાન સર્વવ્યાપી બ્રહ્મ એટલે ભગવાન પોતે યજ્ઞમાં હંમેશા છે. તમે જે એક એક માળા કરો છો, એક એક જયારે તમે કૃષ્ણ બોલો છો, એક એક વખત જયારે તમે રામ બોલો છો, ત્યારે તમારી જીહવા ઉપર કૃષ્ણ છે ને નર્તન કરે છે, નૃત્ય કરે છે. બરાબર, કારણ કે નામ અને નામીમાં ભેદ નથી. ભગવાનના નામ અને ભગવાન પોતે એમાં કોઈ તફાવત નથી. આપણા બધામાં છે, કોઈનું નામ અમર હોય, બરાબર, પણ એ અમર હોય નહીં, થોડાક ટાઈમ થતી પાછો જતો રહીએ. નામ શું? તો કે ભાઈ અમરભાઈ ગુજરી ગયા. બરાબર, અથવા કોઈનું નામ હોય કે ભાઈ ધનસુખ છે. અચ્છા, ધન કેટલું છે? તો કે ના, એને તો ભાઈ લોન ના માથે કહેવાય ચકેડા ફરે છે, નામ ધનસુખ છે. અથવા કોઈ એમ કે ભાઈ નામ શું? તો ભાઈ મનસુખ નામ છે. અચ્છા ભાઈ મનસુખભાઈ પાછી ડિપ્રેશનની દવા લેતા હોય, મનનું સુખ હોય નહીં, નામ મનસુખ છે. ભગવાનનું એવું નથી. ભગવાન કૃષ્ણનો અર્થ થાય સર્વ આકર્ષક. તો એ સર્વ આકર્ષક છે, મોહિત કરી લે. શિવજીને પણ છોડે નહીં, એટલા કૃષ્ણ છે આકર્ષક છે. શિવજી પણ પાછળ દોડે જ્યારે કૃષ્ણ મોહિની અવતાર લે, મોહિતી, બરાબર, મોહિની અવતાર કૃષ્ણ, બરાબર, શિવજી પણ પાછળ દોડે. તો એ સર્વ આકર્ષક છે, એમાં કોઈ બચી ના શકે. બરાબર, તો નામ અને નામીનો ભેદ નથી. તો ભગવાન યજ્ઞમાં હંમેશા અવસ્થિત છે. ઘણા બધા એમ કે શાસ્ત્ર કોણે લખ્યા છે? ક્યાં લખ્યું છે? ભગવાન કે છે ને અહીંયા કે ભાઈ નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થાય ને વેદો પૂર્ણ પુરુષોત્તમ માંથી પ્રગટ થાય. પૂર્ણ પુરુષોત્તમ એ હું જ છું. 15મા અધ્યાયમાં ભગવાન ક્લિયરલી કહે છે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? તો કે હું જ છું. 7મા અધ્યાયના 7મા શ્લોકમાં પણ કહે છે કે હું જ છું. બરાબર, તો જે કઈ કર્મ કરીએ વિષ્ણુ પ્રસન્નતા માટે, કૃષ્ણ પ્રસન્નતા માટે કરવું જોઈએ, એવું આપણને વેદોમાંથી જ્ઞાન મળે છે. બરાબર, તો હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો, એ નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવિત રહીને નિરર્થક પોતાનું જીવન જીવે છે. એટલે જે કોઈ આ યજ્ઞ ચક્રનું પાલન નથી કરતા, જે લોકો ભોગ નથી લગાડતા, જે લોકો જપ નથી કરતા, જે લોકો કૃષ્ણને થેન્ક યુ નથી કહેતા, બરાબર, તો આ માત્ર જે એ બધા મનુષ્યો છે માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવે, પોતાની મજા માટે જીવે છે. એનું જીવન નિરર્થક છે. કારણ કે મનુષ્ય જીવન મેં આપેલું જેટલા માટે છે કે તમે મારી પાસે પાછા આવી શકો. જો તમે એનો ઉપયોગ કરી મારી પાસે પાછા ના આવો તો શું કામ? કોઈ અર્થ નથી. બરાબર, યજ્ઞ ચક્રનું પાલન ના કરીએ તો પાપમય છે કમ્પ્લીટલી. કારણ કે આપણે હમણાં જાણ્યું કે એક પણ કામ છે એ પાપ વગર શક્ય નથી. તમને એમ થાય કે હું બહુ નીતિમત્તાથી પૈસા કમાઉં છું, નહીં. ગમે એટલી તમારી નીતિમત્તા હોય, ગમે એટલી હોય, ડગલે ને ડગલે પાપ થાય છે આપણાથી. તમે પાપથી બચી શકો નહીં. તમને એમ થાય કે હું ગંગાજીમાં સ્નાન કરી આવું છું, અરે તો પણ ના બચી શકાય.
ગંગાજી માંથી બહાર નીકળો ને ખાલી બરાબર 5 ડગલા ચાલો કેટલા કીડી મકોડા તમારા પગની નીચે કચરાઈ જાય છે. ના બચી શકાય. માત્ર કૃષ્ણ બચાવી શકે છે પાપ કરવા. બરાબર. તો જે વ્યક્તિ ભગવાનને ઓફર નથી કરતા કેવા છે દુનિયામાં 99.99999% એવા લોકો છે જે ભગવાનને ઓફર નથી કરતા. ભગવાન કે બધા ચોર છે. બરાબર. એટલે ઘણા એમ કે ને કે કઠોર પરિશ્રમ કરો, ખૂબ કામ કરો અને પછી તો મજા કરો. આપણે આપણા બાળકોને આ જ શીખડાવીએ છીએ અત્યારે. ખૂબ ભણજે, ખૂબ મોટો માણસ બનજે, પછી તો કે વિદેશમાં જઈને સેટ થઈ જજે, પછી તો કે મજા કરજે. અરે તો આમાં મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય ક્યાં આવ્યું? આપણે એ જ શીખડાવીએ છીએ. એટલે જે લોકો આ ભૌતિક જગતમાં ભોગ ભોગવવા ઈચ્છે છે, બરાબર, જેને ભક્તિમાં કોઈ રસ નથી, બરાબર, અને ખાલી ભોગ ભોગવવા હોય તો પણ યજ્ઞ ચક્રનું પાલન કરવું જોઈએ. ભગવાન એ રીતના પણ સમજાવે છે કે કાંઈ વાંધો નહીં, મારામાં તમને પ્રેમ નથી જાગૃત થતું, તમારે અહીંયા સુખેથી રહેવું છે ને, તો પણ એટલીસ્ટ તમે યજ્ઞ કરો, અર્પિત કરો, તોય તમારે જપ કરવા જોઈએ. તમારે કંઈક જોઈએ છે તો પણ તમારે જપ કરવા જોઈએ. ભગવાન કહે છે ને 7મા અધ્યાયમાં 4 પ્રકારના માણસો મારા શરણે આવે છે, પુણ્યશાળી આત્માઓ. કઈ 4 પ્રકારની પુણ્યશાળી આત્માઓ બોલો? પછી હજી એક ચોથું કયું રહી? અર્થાર્થી. રોકડા તો જોઈએ છે ને ભાઈ, રોકડા. તો ભગવાન કે રોકડા જોતા હોય તો મારી પાસે આવો ને ભાઈ, હું આપીશ. એટલે એ જોતું હોય તો પણ ડાયરેક્ટ એપ્રોચ કરો ને. ડાયરેક્ટ વડાપ્રધાન સાથે ઓળખાણ છે તો શું કામ ધારાસભ્ય પાસે જવું છે? શું કામ કોર્પોરેટર પાસે જવું છે? વાય? શ્રી પ્રભુપાદજી ડાયરેક્ટ ઇન્ટ્રોડ્યુસ કરાવે છે તમને બધાને પ્રેસિડેન્ટ સાથે, બરાબર. અનંત બ્રહ્માંડના જે પ્રેસિડેન્ટ છે એમની સાથે ઓળખાણ કરાવે છે, પણ આપણે હજી ધારાસભ્યને પકડવા છે, બરાબર. તો નિષ્કામ કર્મયોગનો જે સંભવિત નિષ્કર્ષ છે. હવે બરાબર, મારી નિયત ફરજો ભૌતિક પુરસ્કાર લાવવા માટે છે, પણ મને આ જીવનમાં કોઈ ભૌતિક ઈચ્છા નથી. અર્જુનજી કહે છે ને કે મને કોઈ સ્વર્ગલોકની ઈચ્છા નથી, બરાબર. હું જાણું છું કે હું આ શરીર નથી, હું તો આત્મા છું. માટે મારે નિર્ધારિત ફરજો કરવાની બરાબર શું કામ જરૂર છે? તો ભગવાન સમજાવે છે કે શું કામ ખરેખર નિર્ધારિત ફરજો કરવી જોઈએ અને કોને ના કરવી જોઈએ. હવે એ સમજાવે છે કે જે મનુષ્ય આત્મામાં જ આનંદ પામે છે તથા જેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે અને જે પોતાની અંદર જ પૂર્ણપણે સંતુષ્ટ રહે છે ને, એના માટે કશું કર્તવ્ય નથી. કશું કર્તવ્ય નથી એટલે કે નિયત કર્મ, ગુણ કર્મ વિભાગ વાળું એને લાગુ નથી પડતું. જો કોઈ સંપૂર્ણપણે કૃષ્ણ ભાવનામૃત થઈ જાય તો જેને કહેવાય સ્વરૂપ સિદ્ધ, બરાબર, ભગવાનની જે પ્રેમ ભક્તિમાં જો કોઈ ડૂબી જાય ને, તો એને પછી ભૌતિક કર્મો કરવાની જરૂર નથી. નામદાસ પ્રભુજી છે, બરાબર, તો એમને પછી હવે આપણી જેમ ભૌતિક કર્મો કરવાની જરૂર નથી. એ જે કઈ કર્મ કરે છે બધા દિવ્ય કર્મ છે, કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ છે. તો એને પછી આપણી જેમ કશું કર્તવ્ય કરવાનું રહેતું નથી. આત્મામાં જ આનંદ પામતા હોય છે. આપણે બધાએ કરવું પડે. શરીર માટે કરવું પડે, પરિવાર માટે કરવું પડે, બરાબર છે. એટલે જ્યાં સુધી 100% કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય ન થાય, બરાબર, ત્યાં સુધી જે નિયત કર્મ મુજબ બધા કર્મ કરવા પડતા હોય છે, ગુણ કર્મ વિભાગ અને 100% કૃષ્ણ ભાવનામૃત થઈ જાય, 3 ગુણોથી પરેની અવસ્થા હોય, બરાબર, તો પછી એને કશું કર્મ કરવાનું રહેતું નથી. અભયમ નામનો ગુણ જો ડેવલપ થાય તો એને કશું કરવાનું રહેતું નથી, બરાબર. અને આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મો કરવાની ન તો જરૂર રહે, ન તો આવું કર્મ કરવાનું એને કોઈ કારણ હોય. વળી અન્ય જીવાત્મા ઉપર એને નિર્ભર રહેવાની પણ જરૂર નથી. કારણ કે એને ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા છે, સતત પ્રભુનું એનું ધ્યાન રાખશે અને વિશ્વાસ છે. અનન્યા ચિંતયંતો મામ 9મા અધ્યાયના શ્લોક ઉપર એને વિશ્વાસ છે કે કૃષ્ણ છે મારી સાથે, બધું ધ્યાન એ રાખશે. મારે માત્ર એની ઇન્દ્રિયોના સંતોષ માટે કામ કરવાનું છે, નહીં કે મારી, બરાબર. એને ખબર છે કે ભાઈ હું કોના માટે કામ કરું, તો કે ભાઈ કૃષ્ણ માટે, બરાબર. કૃષ્ણ બધું કરશે. માધવેન્દ્રપુરીની આપણે ઘટના જોતા હોઈએ છીએ, લેવલ 1માં આપણે પ્રસંગ લેતા હોય. માધવેન્દ્રપુરી છે, બરાબર, મધુકરી કરવા પણ જાતા નથી, તો કૃષ્ણ પોતે ગોવાળિયા બનીને આવે છે ને, ભાઈ ખાઈ લો ને બાપા, 3 દિવસથી જઈમાં નથી, દૂધ પી લો. દૂધ લઈને આવે છે, વિશ્વાસ છે, સંપૂર્ણ કૃષ્ણ ભાવના પરાયણ હોય, બરાબર, તો એને કૃષ્ણના સંતોષ સિવાય એના બીજા કોઈ નિયત કર્મ એને કરવાના રહેતા નથી. માત્ર કૃષ્ણનો આશ્રય.
તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાના કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. ફરીથી ભગવાન એ પોઈન્ટ ઉપર આવી ગયા કે ભાઈ કર્મ કરતા રહેવું જોઈએ. અનાસક્ત રહીને કર્મ કરવાથી એનું ફળ શું છે? નિષ્કામ કર્મયોગ આપણે અત્યારે ભણીએ છીએ તો નિષ્કામ કર્મયોગની ફલશ્રુતિ શું છે? તો ભગવાન કે પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. અને પરમ પુરુષ કોણ છે? તો ભગવાન કે હું જ છું. આગળ વારંવાર કહે છે. બરાબર. તો પરમ જે ઉચ્ચ, બરાબર, ભક્તો માટે જનરલી શું છે કે ભાઈ ઉચ્ચ સાધ્ય છે કૃષ્ણ છે. અને જયારે નિરાકારવાદી માટે તો કે મોક્ષ છે. બરાબર. તો યથાયોગ્ય માર્ગદર્શન આપણે મેળવીએ આપણા ગુરુ મહારાજનું, અને આપણે બધા જ આપણા કર્મો છે કૃષ્ણ ભાવનામૃતમાં કરવા જોઈએ. ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ યુદ્ધ કર તું. શું કામ? મારી ઈચ્છા છે. બરાબર ને? તારે યુદ્ધ કરવું જોઈએ. અહિંસક થવું ને ખોટું દયાળુ થવું ને એ તારો અંગત સ્વાર્થ છે. એની અંદર તારી અંગત આસક્તિ છે. બરાબર. એમાં તારી ફળની કામના છે. પણ પેલા તો તું આસક્તિ છોડી દે. હું જે કહું છું ને એ તું કર. બસ. બરાબર. જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે તારે પણ કર્તવ્ય કરવું જોઈએ. સિમ્પલ. ભગવાન એક્ઝામ્પલ આપે. જ્યારે કોઈ સેન્સિટિવ ટોપિક હોય એટલે ભગવાન તરત ઉદાહરણ આપે. આની પેલા આત્મા પરમાત્માનો ટોપિક હતો, ભગવાન ઉદાહરણ આપતા. શેનું ઉદાહરણ આપ્યું હતું? શરીર અને આત્માના સંદર્ભમાં. બરાબર. આત્મા કપડા બદલવાનું. બરાબર. તો ભગવાન ઉદાહરણ આપે છે વારંવાર. જયારે સેન્સિટિવ પોઈન્ટ હોય તો ભગવાન તરત એક્ઝામ્પલ આપે. તો અહીં કે છે કે ભાઈ જનક જેવા રાજાઓ હોય. પ્રભુ શ્રીરામના સસરા હતા. ઓલરેડી એની સ્થિતિ છે દિવ્ય હતી. પણ એ મિથિલાના રાજા પણ હતા ને, તો એના જે કઈ નિયત કર્મો છે એમના પ્રજાના કલ્યાણ માટે કરતા હતા. તો ભગવાન અર્જુનને કહે છે કે સેમ અર્જુન, તારે યુદ્ધ કરવું જોઈએ. ભલે તારે યુદ્ધ કરવાની તને એવું લાગે તારે જરૂર નથી. બરાબર. અને ખરેખર અર્જુનને યુદ્ધ કરવાની જરૂર પણ નહોતી, કારણ કે ભગવાનના પરમ ભક્ત હતા. બરાબર. એને જરૂર નથી. એને કોઈ નિયત કર્મો કરવાની કઈ જરૂર છે નહીં. પરમ ભક્ત હોય, 100% કૃષ્ણ ભાવનામૃતમાં હોય, એને કઈ જરૂર નથી. પણ ભગવાન કે નહીં, તારે કરવું જોઈએ. કારણ કે શાંતિની વાટાઘાટો આપણે જે કઈ કરી બધી નિષ્ફળ ગઈ છે. અને જ્યારે હિંસાની જરૂર પડે ત્યારે કરવું જોઈએ. સામાન્ય માણસોને બોધ મળે, સામાન્ય માણસોને એમાંથી પાઠ મળે, તો તારે યુદ્ધ કરવું જોઈએ. બરાબર ને? એટલે ઘણી વખત કૃષ્ણ ભાવનામૃતમાં જે માણસ હોય, બરાબર, સંસારમાં એને કોઈ રુચિ ના હોય ને, તોય એ સંસારમાં રહીને એનું રૂટીન કામ કરીને ભક્તિ કરતો હોય. કારણ કે બીજા બધા છે ને એ ઊંધા રસ્તે ના ચડી જાય. ભાઈ ઓલા એ બધું છોડીને ટૂંક સમયમાં સંન્યાસ લીધો, હું લઈ લઉં. નહીં. એટલે ઘણા બધા તમે જો ઇસ્કોનની અંદર 99.9% જે છે બધા ગૃહસ્થ છે. 0.001% છે માત્ર સંન્યાસીઓ છે. બહુ ઓછા છે. બરાબર. કારણ કે સંન્યાસ લેવો એ બહુ ઉચ્ચ કોટીની વાત છે. ભગવાન કહે છે મહાપુરુષો જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શોને પ્રસ્થાપિત કરે છે એનું સમગ્ર જગત અનુસરણ કરે. યદ્યદ આચરતે શ્રેષ્ઠા તત્ત દેવેતરો જન. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. મહાન લોકો ફાટેલું જીન્સ પહેરે ને તો પછી આપણે ફાટેલું જીન્સ પાછળ પહેરવાના છીએ. બરાબર. મહાન લોકો જો ધોતી પહેરે તો પાછળ બધા ધોતી પહેરવાના છે. ખાલી વાતો કરવાથી કઈ ના થઈ ભાઈ. તમે શું કરો છો ને, તમે પ્રચાર કરતા પહેલા તમારું આચરણ શું છે બહુ મહત્વનું છે. હું તમને એમ કહું મંગલા આરતી કરવી જોઈએ, મંગલા આરતીના આ ફાયદા છે ને તે. અચ્છા પ્રભુજી તમે ઉઠો છો? ના ના, મારાથી નથી ઉઠાતું. હું 8 વાગે ઉઠું છું શાંતિ. તો એનું કઈ મતલબ રહેતો નથી. હું મંગલા આરતી કરતો હોય તો હું તમને કહી શકું. હું તિલક કરતો હોય તો હું તમને કહી શકું. હું ધોતી પહેરતો હોય તો હું તમને કહી શકું. બરાબર. એ જ રીતના જે કઈ છે એ હંમેશા પ્રચાર કરતા પહેલા આચરણ હોવું ખૂબ જરૂરી છે. ભગવાન આપણને સમજાવે છે. શ્રીલ પ્રભુપાદજીના એક શિષ્ય ને પ્રભુપાદજી રશિયા મોકલે છે. બરાબર. તો એ શિષ્ય એમ કે છે કે ભાઈ મને રશિયન તો આવડતી નથી, હું ત્યાં જઈને શું કરીશ પ્રભુપાદજી, મને લેંગ્વેજ નથી આવડતી રશિયન. ત્યારે પ્રભુપાદજી કહે છે કે તમે શું બોલશો ને એના કરતા તમે ત્યાં જઈને શું કરશો ને એ જોઈને માણસો ભક્ત બની જશે. ખાલી તમારું દિનચર્યા શું છે, તમે કેટલા વાગે ઉઠો છો, શું કરો છો, આજુબાજુના જોશે ને એમ જ બરાબર ને અડધા ભક્ત બની જશે. તો રોલ મોડેલ તમારા કોણ છે ખૂબ જ મહત્વનું છે. તમારા રોલ મોડેલ છે બોલિવૂડ વાળા છે, એક્ટર છે, ક્રિકેટર છે, બરાબર, તો પછી તમારા બાળકોના એ રહેશે. તમારા રોલ મોડેલ છે એ શિવજી, બ્રહ્માજી, 12 મહાજન,
સડ ગોસ્વામીઓ આચાર્ય પરંપરામાંથી છે તો તમારા બાળકોના એ હશે. તમે ભગવદ ગીતા વાંચશો, તમારું બાળક ભગવદ ગીતા વાંચશે. તમે પ્રીચિંગ કરશો, તમારું બાળક પ્રીચિંગ કરશે. તમે ભોગ લગાડશો, તમારું બાળક ભોગ લગાડશે. તમે 16 માળા કરશો, તમારું બાળક 1 માળા કરશે. બરાબર, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો બાકી તો અત્યારે ટીવીમાં જાહેરાત આવે, બધા ગુટકા ખાતા હોય, ખબર ને, જુબા કેસરી. આપણા તો એ જ રોલ મોડેલ હોય પાછા, હોય ને, અક્ષય કુમાર ને શાહરુખ ખાન ને બીજા કોણ છે, અક્ષય, હજી કોણ છે ત્રીજી કોઈ વ્યક્તિ, યસ, અજય દેવગણ. અજય દેવ. હા, મેન તો ભૂલાઈ જાય છે શરૂઆત કરવા વાળા. આપણા રોલ મોડેલ તો આ જ હોય, બરાબર, જુબા કેસરી. તો આપણા બાળકોના પછી એ જ હોય, જુબા કેસરી જ હોય. એટલે હંમેશા યાદ રાખવાનું કે આપણા રોલ મોડેલ કોણ છે. તો આ સાથે આજે અહીંયા વિરામ લઈએ અને આવતીકાલે ફરીથી આપણે શરૂઆત કરશું આજે આગળ. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે રામ હરે રામ, રામ રામ.